तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्। हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगतपते गोपीश गोपिकाकांत राधाकांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी भानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधे गोविंद की जय, श्री भगवद गीता की जय, श्री श्री गौरीता की जय, श्री गुरुदेव की जय। हरे कृष्णा। सर्व भक्तों ने खूब खूब स्वागत है। हरे कृष्ण प्रभु हरे जी, कृष्ण दंडवत प्रभु प्रणाम। जी, धन्यवाद हरे प्रणाम। कृष्ण। हरे कृष्णा कहते हैं प्रभु जी, धन्यवाद कहते हैं प्रभु जी। हरे कृष्णा सर्वे प्रभु ने। जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत राधे प्रणाम। गोविंद। हरे कृष्णा हेमलता माता जी, हरे कृष्णा सारिका माता जी, हरे कृष्णा मानसी माता जी। मानसी माता जी हरे अपने कृष्ण बनावी प्रभु देशो। जी। हरे कृष्णा अर्चना माता जी, हरे कृष्णा जिंकल। આ કોણ છે? જિંકલ દિગ્નેશ દિવસ મારા ખ્યાલથી દિગ્નેશ પ્રભુજીના બોલે છે. હરે કૃષ્ણ શશી માતાજી, હરે કૃષ્ણ રેખા માતાજી, हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। धन्यवाद प्रणाम माताजी। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी, हरे दंडवत कृष्ण प्रणाम। की माताजी, हरे कृष्ण धन्यवाद प्रणाम सर्वे। हरे कृष्ण सर्वेने। ગઈકાલે આપણે ચોથો અધ્યાય શરૂ કરેલો હતો જ્ઞાન યોગ. એના સંદર્ભમાં આપણે એમાં 3 વિભાગ કવર કરેલા, એટલે કે 1 થી લઈને 24 શ્લોક આપણે કવર કરેલા. સૌથી પહેલા આપણે 1 થી 10 શ્લોકમાં જાણ્યું કે ભગવાન આપણને બતાવે છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે અવિનાશી એટલે કે ક્યારેય નષ્ટ થવા વાળું, વિનાશ ન થવા વાળું જ્ઞાન છે અને કેટલું પુરાતન છે. એના સંદર્ભમાં આપણે કેલ્ક્યુલેશન પ્રમાણે સમજી શક્યા કે આ પૃથ્વી ઉપર લગભગ 20 લાખ વર્ષ પહેલા ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલું હતું, જ્યારે મનુને વિવાસવન તરફથી પછી મનુને જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે. અને જે વિવાસવન એટલે કે સૂર્યદેવના દેશે સૌથી પહેલા ભગવાને એમને જ્ઞાન આપ્યું, તો એ જ્ઞાન લગભગ 12 કરોડ વર્ષ પહેલા આપ્યું. એ ગણતરી આપણે ગઈકાલે સમજ્યા. એટલે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ખાલી મહાભારતના યુદ્ધ ભૂમિ ઉપર ભગવાને અર્જુનને નહોતું આપેલું,
પણ આ બહુ પુરાતન અથવા તો અવિનાશી જ્ઞાન છે. અને સાથે સાથે આપણે એ પણ સમજ્યા કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જો આપણે મેળવવું હોય તો આપણે પણ ભગવાનના જેમ અર્જુન ભક્ત હતા, આપણે એવા ભક્તની તરીકે જો આપણે સમજવાની કોશિશ કરીએ તો આ જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ, આપણી અંદર ગ્રહણ કરી શકીએ, આપણી અંદર ઉતારી શકીએ અને આપણી અંદર એના આચરણમાં મૂકવામાં પણ આપણને સહાય મળી શકે. અને અંતે તો ભગવાનની કૃપા થાય તો જ આ ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે પ્રાપ્ત કરી શકીએ. કારણ કે ભગવાને આપણને કીધેલું છે કે દરેકના હૃદયમાં હું વસેલો છું અને અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરું છું અને જ્ઞાન રૂપી દીપક પ્રગટાવું છું. તો ભગવાનની કૃપા થાય ત્યારે જ આ ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે સમજી લઈએ. પણ આપણા પ્રયાસો એવા હોવા જોઈએ કે આપણે ભગવાનમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા રાખીને અને ભગવાનના ફક્ત સમજીને આપણે ગણીને આપણે આગળ વધવાનું. તો આપણને ભગવાન પણ આપણી દોરવણી કરે, ભગવાન પણ આપણને મદદ કરે, ભગવાન પણ આપણને ક્યાંય પાછા ન રાખે. એના ભક્તોને ભગવાન ક્યાંય પાછા નથી રાખતા. તો આના સંદર્ભમાં પછી આપણે 1 થી 10 શ્લોકમાં એ સમજ્યા કે આ જ્ઞાનનું કેટલું મહત્વ છે. અને ભગવાન પછી આપણને એ પણ કહે છે કે જે આ જ્ઞાન પ્રાપ્ત કરે છે, એટલે કે આસક્તિ રહિત થાય છે, ક્રોધ વગર થાય છે, ક્રોધ વિહીન થાય છે, તો ડેફિનેટલી આપણે પણ ભગવાનના જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકીએ છીએ અથવા તો ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. પણ એ કેટલું અઘરું છે એના સંદર્ભમાં પણ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આ બધી ચીજ પ્રાપ્ત કરવા માટે સૌથી પહેલા તો આપણે ઇન્દ્રિયો પર સંયમ કેળવવાનો છે. બધા માટે આસક્તિ અથવા તો વિરક્તિ લેવલ સુધી આપણે પહોંચવાનું છે, ક્રોધ વિહીન થવાનું છે અને ભક્તિપરાયણ થવાનું છે. તો જ આપણે આ અવસ્થા સુધી પહોંચી શકીએ અને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. પછી ભગવાન આપણને 11 થી 15મા શ્લોકમાં આપણને વર્ણાશ્રમ વિશે બતાવે છે. ખાલી ટચ કરે છે આપણે કહી શકીએ, કારણ કે વર્ણાશ્રમ વિશે ભગવાન ડિટેલમાં આપણને ફરીથી આપણને 18મા અધ્યાયમાં પણ બતાવે છે. અને એના સંદર્ભમાં પણ આપણને ભગવાન સંક્ષિપ્તમાં એ બતાવે છે કે ગુણ, ધર્મ અને આપણી લાયકાત કાબિલિયત પ્રમાણે આ જે વર્ણ વ્યવસ્થા જે આપણે જે ભગવાને બનાવેલી છે એ કોઈ વિભાજન નથી અથવા તો ડિવિઝન નથી, પણ ભગવાને બનાવેલી એક વ્યવસ્થા છે અથવા તો એક એરેન્જમેન્ટ છે આપણે. અને શેના માટે બનાવેલી છે? તો કે બધાને એકબીજાને સાથ સહકાર થાય, બધા લોકોની પ્રગતિ થઈ શકે. કોઈ માણસ એક પોતાના હાથે બધું ચીજ કાર્ય ન કરી શકે, એને બધાની જરૂર પડતી હોય તમારે. તો આવી જ રીતે બધા ઉચ્ચ નીચના જે બધા લેવલના હિસાબે એટલે કે એવી ગુણ પ્રમાણે જે બધા આ વ્યવસ્થા ભગવાને બનાવેલી છે, બધાનો એકબીજાને સાથ સહકાર થાય તો બધાની પ્રગતિ થઈ શકે. અને બધા જે છે કોઈ પણ વર્ણમાં હોય એ પણ ભગવાનની ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. આ આપણે 11 થી લઈને 15મા શ્લોકમાં સમજ્યા. અને સાથે સાથે ભગવાન આપણને એ પણ બતાવે છે કે ભગવાન એના સ્રષ્ટા છે, તેમ છતાં પણ ભગવાનને એમાં કોઈ આસક્તિ નથી રહેલી અને ભગવાન એનાથી વિરક્ત થયેલા છે. પછી ભગવાન આપણને 16 થી લઈને 24મા શ્લોકમાં આપણને કર્મયોગ વિશે થોડું વધારાનું જ્ઞાન આપે છે. 3જા અધ્યાયમાં તો ભગવાને આપણને સમજાવ્યું જ કે કેવી રીતે આપણે જ્ઞાન યોગ અને કર્મયોગ બંને જે રસ્તા જે છે બંને અલગ છે, પણ ભગવાનના એક જ મુકામ ઉપર આપણને પહોંચાડે છે. એટલે કે નિષ્કામ કર્મ વિશે ભગવાન આપણને ઓર આ 16 થી લઈને 24મા શ્લોકમાં બતાવે છે. સૌ પ્રથમ પહેલા આપણને ભગવાન કહે છે કે કર્મની આટી ઘૂંટી એમાં સમજવામાં ઘણા મોટા દિગ્ગજ લોકો પણ એમાં માત ખાઈ જાય છે, કારણ કે એ સમજવી બહુ અઘરી છે. એના સંદર્ભમાં ભગવાન કહે છે કે આપણે કર્મ, અકર્મ અને વિકર્મ એ 3 ચીજના તફાવતમાં આપણે સમજવું જોઈએ. સૌથી પહેલા બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ એ છે. એ આપણે સમજાતા કે ભાઈ કર્મને આપણે 2 વિભાગમાં પેટા વિભાગ તરીકે લઈ શકીએ. એક આપણે નિષ્કામ કર્મ અને એક સકામ કર્મ. આપણે બધા જાણીએ છીએ સકામ કર્મમાં આપણે ઘણા બધા પ્રવૃત્ત થયેલા હોય છે અને નિષ્કામ કર્મ પણ આપણે ભગવાને જે ભગવદ્ ગીતામાં આપણને બતાવ્યું સરસ રીતે આપણે સમજી ગયા. પછી જે વિકર્મ એટલે કે બધા નેગેટિવ કર્મ છે, આપણે શાસ્ત્રના વિરુદ્ધ હોય એટલે કે વિકર્મ, એવી રીતે આપણે યાદ રાખવાનું. અને અકર્મ એટલે કે અધિક કર્મ, અથવા તો કહી શકીએ કે જે આપણા મેઇન કર્મ જે છે આપણે કે ભાઈ ભગવાનના સેવા તરીકે, ભગવાનની દાસ તરીકે ભગવાનની સેવા કરવાની છે, એ આપણો સૌથી પ્રાથમિક કર્મ છે. તો એ અકર્મ અથવા તો આધ્યાત્મિક કર્મમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. તો આ રીતે ભગવાન આપણને 3 કર્મના વિભાજન અથવા ડિવિઝન બતાવીને બતાવે છે કે આ ત્રણેયનો તફાવત અથવા તો ભેદ આપણે સમજવો જોઈએ, કે જેથી કરીને આપણે વિકર્મને તો આપણે ભૂલી જ જવાના છે, એવા કર્મોમાં આપણે પ્રવૃત્ત જ નથી થવાનું. સકામ કર્મને પણ આસ્તે આસ્તે આપણે હવે દૂર કરવાના છે અને સૌથી સરસ રીતે નિષ્કામ કર્મમાં આપણે ભગવાનની ભક્તિ અથવા તો અકર્મ એડ કરવાનું છે. તો એ જ પછી ભગવાન આપણને એક શ્લોકમાં બતાવે છે કે જે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે, એ સૌથી શ્રેષ્ઠ બુદ્ધિમાન વ્યક્તિ છે. તો આપણે પણ એ સમજી શકીએ કે ભાઈ નિષ્કામ કર્મ આપણે પેલું જો સમજણ કેળવી લઈએ ને કે ભાઈ કેવી રીતે નિષ્કામ કર્મમાં આગળ વધવું, એટલે કે ભગવાનને સાથે રાખીને જોડીને ભગવાન થકી ભગવાન દ્વારા એવા ભાવથી જો આપણે બધા કર્મમાં પ્રવૃત્ત થઈએ તો ઘણો ખરે અંશે આપણો નિષ્કામ કર્મનો આપણે જે પ્રવૃત્ત થવા માંગીએ એમાં આપણને સફળતા મળી શકે છે.
અને પછી એમાં જેમ આપણે સોનામાં સુગંધ મળે એવી રીતે આપણે ભગવાનની ભક્તિ અથવા તો અકર્મ એમાં એડ કરી દઈએ તો દરેક કર્મમાં આપણે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ આપણે એને સમજી શકીએ છીએ અથવા તો એનું પાલન કરવામાં આપણને ઘણું સહજ થઈ જાય છે. આપણે એક રીતે જોવા જઈએ તો નિષ્કામ કર્મ આપણા માટે બહુ જટિલ પ્રશ્ન જેવો ઉભેલો હોય છે, પણ આવી રીતે આપણે નાની નાની સમજણથી આપણે કરીએ ને કે કોઈ બહુ મોટો પ્રોબ્લેમ આવેલો હોય ને તો આપણને દેખીતી રીતે આપણને બહુ મોટો પ્રોબ્લેમ લાગે, પણ હવે શું આપણે એ પ્રોબ્લેમને નાના નાના ટુકડામાં વેચી નાખીએ અને એક એક કરીને નાના નાના ચીજોને આપણે સોલ્વ કરતા જઈએ ને તો ક્યારે મોટો પ્રોબ્લેમ કેવી રીતે જલ્દીથી ઉકેલાઈ જાય એ આપણને પોતાને ખબર બી ન પડે તમારે. અને પછી જ્યારે આપણે પ્રોબ્લેમને પાર કરી જઈએ ત્યારે આપણે કહીએ કે જો ભગવાને મને કેટલી શક્તિ આપી, કેટલું જ્ઞાન આપ્યું, કેટલી આવડત આપી કે જેથી કરીને આટલો મોટો જે મને પહાડ જેવો પ્રોબ્લેમ દેખાતો હતો એ પણ મેં આસ્તે આસ્તે એને પસાર કરી દીધો અને એમાં હું સફળ થયો તમારે. અને એ પણ ભગવાનની કૃપા માનીએ તો એટલે કે ભગવાનને આપણે અર્પિત કરી દીધું. તો આ રીતે આપણે ગઈકાલે 1 થી લઈને 24 શ્લોક આપણે કવર કર્યા. હવે આજે આપણે જોશું કે 25 થી લઈને 33મા શ્લોકમાં ભગવાન આપણને અલગ અલગ 10 પ્રકારના યજ્ઞ બતાવશે. અને પછી બીજા વિભાગમાં એટલે કે છેલ્લા વિભાગમાં 34 થી લઈને 42મા શ્લોકમાં આ જ્ઞાન મેળવવાની પદ્ધતિ વિશે જાણશું, આપણે કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે એ જાણશું, આપણે કેટલું મહત્વ છે એ આપણે જાણશું અને કેવું પરિણામ આવે છે એ જાણશું. અને સૌથી સરસ ભગવાન આ જ્ઞાનને છે ને 3 ટાઈપની કમ્પેરિઝન સાથે આ અધ્યાયમાં વર્ણવે છે. તો એ પણ જે 3 પ્રકારની કમ્પેરિઝન આપીને દાખલા આપીને જે ભગવાન સમજાવે છે એને પણ આપણે કેવી રીતે એપ્લાય કરવાનું છે એ પણ આપણે સમજશું. તો સૌથી પહેલા આગળ વધતા જોઈએ આપણે 25 થી લઈને 33મા શ્લોકમાં જે ભગવાન આપણને 10 પ્રકારના અલગ અલગ યજ્ઞ બતાવે છે એ આપણે લઈએ. આના સંદર્ભમાં એકવાર આપણે કદાચ જાગૃતિ માતાજીનો કોઈ પ્રશ્ન હતો કે ભાઈ યજ્ઞ એટલે શું અથવા તો કળિયુગમાં યજ્ઞની પરિભાષા શું છે. આજે છે આપણી સાથે જાગૃતિ માતાજી? ત્યારે આપણે કીધું હતું કે ભાઈ આ ચોથા અધ્યાયનો પ્રશ્ન છે, તમને ક્લિયર થઈ જશે એમાં. આજે લાગતા નથી કદાચ જાગૃતિ માતાજી આપણી નથી સાથે પ્રભુજી આજે. નથી ને આજે? ઓકે, ચાલો કઈ વાંધો નહીં. હરે કૃષ્ણ માંગી માતાજી, હરે કૃષ્ણ અક્ષય પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ માતાજી. વચ્ચે વચ્ચે જોડાઈ જાવ છો, સારું લાગે છે. પ્રભુ શિયાળાનો ટાઈમ છે ને એટલે ઘણી વાર ઉઠવામાં પ્રોબ્લેમ થઈ જાય છે એટલે. ઓકે, બરોબર. આ વખતે સાહેબ ઠંડી સારી પડે છે. હા છે, વરસાદની પણ આગાહી છે. માવઠું. વરસાદ પડશે તો ઠંડી થોડી વધારે પડશે પછી. હા છે જ અત્યારે. એનીવે ચાલો હવે આપણે જોઈએ કે ભગવાન આપણને 25 થી લઈને 32મા શ્લોકમાં 10 પ્રકારના જે યજ્ઞ બતાવે છે એને આપણે સમજીએ. તો ભગવાન કહે છે કે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે. એટલે કે અહીંયા સૌથી પ્રથમ પહેલા ભગવાન શેના પ્રત્યે નિર્દેશ કરે છે? તો કે દેવી દેવતાઓ પ્રત્યે નિર્દેશ કરે છે કે આપણે અલગ અલગ દેવી દેવતાઓના પણ શું છે અલગ અલગ પૂજા અને વિધાન થયેલા હોય. અલગ અલગ દેવી દેવતાના અલગ અલગ વાર હોય કે આ વારે પછી અલગ અલગ દેવી દેવતાના અલગ અલગ વ્રતો હોય કે આ વારે આ વ્રત કરવાનું, આવી રીતે પૂજન કરવાનું, આવી રીતે તપસ્યા કરવાની, આવી રીતે ભગવાનને ભોગ ધરાવવાનો, બધાનો એક આપણે નિર્ધારિત છે. અને આ બધું પણ છે ને આપણા શાસ્ત્રમાં વર્ણવેલું છે. પણ આ લોકો બધા દેવી દેવતાઓને જે પૂજતા હોય, એ લોકોના વ્રત કરતા હોય, એ લોકોની જે સાધના કરતા હોય એની પાછળનો ઉદ્દેશ શું હોય છે કે જેમ ભગવાન આપણને 3જા અધ્યાયમાં બતાવેલું હતું ને કે ભાઈ સકામ કર્મોથી લોકો એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. અને એના સંદર્ભમાં ભગવાન આપણને 3જા અધ્યાયમાં એ પણ બતાવે છે કે ભાઈ સકામ કર્મોથી એટલે કે ભાઈ કોઈ ફળ પ્રાપ્તિ માટે દેવી દેવતાઓ પાસે જાય છે અને દેવી દેવતાઓની ઈચ્છાઓ જે છે બહુ જલ્દી પરિપૂર્ણ કરે છે તમારે. તો એનો પાછળનો ઉદ્દેશ શું થઈ ગયો તમારે? તો કે ભાઈ આપણને કોઈ ફળ પ્રાપ્તિ માટે એટલે કે સકામ કર્મની પ્રવૃત્તિ માટે આપણે દેવી દેવતાના શરણે ગયા અને આપણે એની પૂજા કરી, આપણે એની સાધના કરી, એમના વાર વર્તોલા કર્યા કે જેથી કરીને દેવી દેવતાઓ આપણને ઈ ફળ આપે. પણ આમાં જો માની લો હવે કંઈક કચાશ રહી ગઈ, આપણને ફળ પ્રાપ્ત ન થયું અને કોઈક આપણને આવીને કહે કે ભાઈ તું તો આટલા વખતથી આ દેવી દેવતાની પૂજા સાધના ને વ્રત ને બધું કરસ, આ માનતા માયના તે માનતા માયની નથી થતું, પણ જો હું તો આની આવી રીતે આમ પૂજાને કરું છું અને મને તો આટલા જલ્દી આટલા બધા ફળ મળ્યા તમારે. આપણો શું છે તરત આસ્થા વિશ્વાસ છે ને ડગમગાઈ જાય. આપણે શું કરીએ? ભગવાન ચેન્જ કરીએ અથવા તો દેવી દેવતાઓ પણ આપણે ચેન્જ કરીએ તમારે. એટલે કે આના સંદર્ભમાં જે દેવી દેવતાઓની જે
શરણે લે જાય છે અથવા તો એની જે પૂજા વિધિ વિધાન બધુંનું પાલન કરે છે તમારે, એમાં એની છે ને આસ્થા વિશ્વાસ શ્રદ્ધા છે ને બહુ ડાયલ્યુટ અથવા તો લિક્વિડ સ્ટેજમાં હોય છે. જો એને ફળ મળ્યા તમારે તો સારું, તો એની શ્રદ્ધા થોડીક આસ્તે આસ્તે મજબૂત થાય તમારે. પણ જો એને ફળ ન મળ્યા, પોતાની મરજી પ્રમાણે ન મળી અને કોઈકે આવીને એને કીધું, તો જેમ પાણી છે ને આપણે વાટકામાં ભરીએ પાણીને તો એ વાટકાનો શેપ લઈ લે, આપણે રકાબીમાં આપણે એને પાણીને લઈએ તો એ રકાબીનો શેપ લઈ લે. તો એવી રીતે જેની આસ્થા જે પાણી જેવી સ્થિતિ હતી, લિક્વિડ સ્ટેજમાં હતી, તો બીજા કોઈએ જે આવીને કીધું એના તરફ પોતે વળી ગઈ, એના તરફ એની શ્રદ્ધા ઢળી ગઈ અને ફરી પાછા બીજા દેવી દેવતાઓના શરણે ગયો અને ટાઈમિંગ પછી એને માનવા લાગ્યો. હવે એમાં જો એને સફળતા મળી તો પાછી થોડી ઘણી આપણે સેમી સોલિડ અથવા સેમી લિક્વિડ સ્ટેજમાં જાય તમારે. એટલે કે આવી રીતે એના જીવનકાળ દરમિયાન પણ બધી એની શ્રદ્ધાઓ છે આસ્તે આસ્તે બધી રૂપાંતરિત થતી હોય છે. પછી એ ભગવાન આપણને બીજા પ્રકારના યજ્ઞ બતાવે છે કે અને કેટલાક પરમ બ્રહ્મની અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. પરમ બ્રહ્મની યજ્ઞના સંદર્ભમાં શું છે કે જે લોકો આપણે નિર્વિશેષવાદી, નિરાકારવાદી, નિર્ગુણવાદી, ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન એક જ્યોતિ છે, ભગવાન એક ઉર્જા છે, ભગવાન એક પ્રકાશ છે, ભગવાન એક શક્તિ છે, આવી બધી જો ધારણા ધરાવતા હોય અથવા તો ભગવાનને કોઈ સાકાર રૂપ નથી અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય અથવા તો ભગવાનના નિરાકાર રૂપમાં પોતે વિલીન થવાનું વિચારતા હોય તમારે, તો એને કહેવાય આપણે પરબ્રહ્મની યજ્ઞમાં. એટલે કે ભાઈ એવી રીતે પોતાની સંયમની અગ્નિ પ્રગટાવે છે, એવા ટાઈપના યજ્ઞ કરે છે અને એવી રીતે ભગવાનને કાં તો પ્રકાશના ઉર્જા રૂપમાં, શક્તિના રૂપમાં અથવા તો ભગવાનને પરમાત્માના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, પણ સાકાર રૂપમાં ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતો નથી. આ પણ એક યજ્ઞ છે. કોઈ કઈ કહે છે? બેકગ્રાઉન્ડ અવાજ કોઈનો આવે છે? હવે પછી ભગવાન આપણને હજી આગળ બીજા પ્રકારના યજ્ઞો બતાવે છે. તો આમાં ભગવાન આપણને બીજા બે પ્રકારના યજ્ઞ વિશે બતાવે છે. એમાં શું છે કે એક તો બ્રહ્મચારી અને બીજા આપણે ગ્રહસ્થ જીવનવાળા. તો કે છે આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા અને ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે આમાં ભગવાન કોના તરફ નિર્દેશ કરે છે? તો કે ભાઈ જે લોકો આજીવન બ્રહ્મચારી છે, એ લોકો સમજી ગયા છે કે ભાઈ આ જીવનમાં આપણે જો જેટલા આપણે સંસારમાં પ્રવૃત્ત થશું એટલા જ આપણે માયામાં વધારે ડૂબવાના છીએ, અથવા તો એમાં જ વધારે આપણે મોહિત અને આકર્ષિત થવાના છે અને એમાંથી પછી બહાર નીકળવાનો રસ્તો આપણને ક્યારે મળશે, ક્યારે કદાચ ન બી મળે તમારે. અને મૃત્યુ ક્યારે આવીને ઊભું રહેશે આપણને ખબર નહીં પડે. એટલે કે પહેલેથી જ એ લોકો સમજણ કેળવેલી હોય છે, જ્ઞાન કેળવી લીધેલું હોય છે કે મારે આ માયામાં ફસાવું નથી અથવા તો મારે એનાથી બને એટલું દૂર રહેવું છે. આપણે કહીએ ને 3 પ્રકારના માણસો હોય. એક પહેલા પ્રકારનો માણસ શું કે ભાઈ તમે એને કયો ને, આજે જેમ કે દાખલો લઈએ કે ભાઈ અગ્નિમાં આપણે જો હાથ નાખીએ તો આપણે દાજી જઈએ અથવા તો આપણને બળતરા થાય તમારે. હવે એક માણસ શું હોય કે ભાઈ એને સાંભળેલું હોય ક્યાંકથી કે ભાઈ અગ્નિથી આપણે દૂર રહેવાનું, અગ્નિમાં જો હાથ નાખશું અથવા અગ્નિની પાસે ગયા આપણે નક્કી આપણે દાજી જશું. એટલે કે સાંભળીને જ એનાથી દૂર રહેતો હોય. ત્યારે બીજા પ્રકારના માણસો શું હોય તમારે? અરે એવું કઈ હોતું હશે, કોઈકનું એવું કઈ થાય તો હું માનું તમારે. હવે કોઈક માણસ અગ્નિ પાસે ગયો અને દાઈજો હોય અને એને બહુ બળતરા થઈ હોય, ત્યારે પછી ઓલો માણસ સમજે કે હા બરાબર, હવે મેં મારા આંખે જોઈ લીધું ને, એ ગયો અગ્નિ પાસે, દાઈજો, બળતરા થઈ અને ઘણી પીડા થઈ, બરાબર છે, હવે હું પણ અગ્નિથી દૂર રહીશ તમારે. અને ત્રીજા પ્રકારના માણસો કેવા હોય? એવી જ્યાં સુધી મને પોતાને ન ખબર પડે, જાત અનુભવ ન થાય ત્યાં સુધી હું નહીં માનું કે ભાઈ અગ્નિથી આપણે બળીએ અથવા દાજીએ તમારે. તો આ જે પહેલી કેટેગરીના જે છે એમાં આપણે આ કહીએ કે બ્રહ્મચારી લોકો આવે છે તમારે. સમજી ગયા છે કે ભાઈ આપણે જેટલા દૂર રહેશું એટલા આપણે માયાથી આપણે દૂર અને પોતાની જાતને બચાવેલા રાખશું તમારે. પણ આપણે બધા કેવા છીએ અત્યારે? આપણે બધા અત્યારે ત્રીજા કેટેગરી વાળા છે. તેના સંદર્ભમાં ભગવાન શું કહે છે? અને બીજા વ્રતધારી ગ્રહસ્થો ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. આપણે બધા અત્યારે અનુભવ કરેલા છે કે ભાઈ આ સંસારમાં જો પડશું આપણને તો આપણી શું દશા થવાની છે. આપણે બધા અત્યારે ત્રીજી કેટેગરીમાં આપણે બિલોંગ કરીએ છીએ. બધાએ પોતાનો અનુભવ કેળવેલો છે તમારે. આપણામાંથી કોઈ એવા છે તમારે કે ભાઈ બધા અત્યારે સંસારમાં પડેલા છે છતાં પણ સંસારમાં સુખી છે અને કોઈ જાતની કોઈ કમ્પ્લેન જ નથી, બહુ આનંદિત અવસ્થામાં રહીએ છે, કોઈ જાતની કોઈ તકલીફ નથી, કોઈ જાતનું કોઈ દુઃખ નથી, કોઈ જાતની વધઘટ નથી, ઉપર નીચે કાંઈ નથી. કોઈ છે એવું તમારે? હોય તો પ્લીઝ હેન્ડ રેઝ કરો ને, આપણે થોડું જ્ઞાન મેળવીએ. બધા આપણે કહીએ ને કોઈ નથી.
આપણામાં કહેવત છે ને, બધા દૂધના દાજેલા છીએ આપણે, બધા હવે છાશ મૂકીને પીવા વાળા છીએ આપણે. તમારે કે ના ભાઈ, આનાથી તો જેટલું આપણે માયાથી દૂર રહેશું એમાં જ ફાયદો છે આપણને. હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી, બોલો. માયાથી તો આપણે બધા ઢંકાયેલા જ છીએ, પણ જેટલું આ ભગવદ્ ગીતા અને ભાગવતમના વર્ગમાં જોડાઈએ છીએ ને જેટલું જ્ઞાન થાય છે એના થકી એટલું તો ખબર પડે છે કે જે પણ આપણી સાથે રહેલા છે બધા સાથે જો આપણે એક્સપેક્ટેશન બંધ કરી દઈશું ને તો દુઃખી નથી થવાના. એક્સપેક્ટેશન જે રાખવું છે માત્ર કૃષ્ણ સાથે રાખો તો સુખી. એક્સપેક્ટેશનની જરૂર જ નથી પડતી ત્યાં. સાચી વાત છે. ધન્યવાદ માતાજી શેરિંગ બધા. તો ઈ જ છે કે ભાઈ આપણે ગઈકાલે ખબર ને ત્રીજા અને ચોથા અધ્યાયમાં બંનેમાં થોડું થોડું ડિસ્કસ કર્યું કે ફરીથી અહીંયા ઈ જ આવે છે જે પ્રમાણે માંગી માતાજી કીધું ને, 3 સ આવે છે. 3 સ માં જ આપણી આસક્તિ રહેલી હોય છે. ફરીથી આપણે યાદ કરી લઈએ, ક્યાં 3 સ હતા આપણે? શરીર, સંબંધ અને સ્વાર્થ. સ્વાર્થ, બરાબર. ક્યાંક ને ક્યાંક કોઈકની સાથે આપણે આના હિસાબે જોડાયેલા હોય છે અને આપણી આસક્તિ આમાંથી જ જન્મે છે. કાં તો શરીર સંબંધ હોય આપણે, કાં તો કોઈક આપણે બીજો કોઈ સંબંધ હોય, નાતો હોય, અથવા જેને આપણે કહીએ રિશ્તો, તમારે બામો, કાકા, કાકી, આ તે બધા એવા સંબંધો હોય તમારે. અને ત્રીજું આપણે કે ભાઈ આપણો કંઈક ને કંઈક સ્વાર્થ રહેલો હોય. જો સંબંધ ન હોય, શરીરથી પણ ન જોડાયેલા હોય તો કંઈક સ્વાર્થ રહેલો હોય આપણે. એટલે કે આ આસક્તિમાંથી જ આપણને જન્મે છે. અને જે પ્રમાણે કીધું હેમાંગી માતાજીએ કે ભાઈ આપણે આ બધી આસક્તિમાંથી જો દૂર થઈએ, તમારે આ 3 સ ને આપણે હટાવી દઈએ અને ભગવાનને સાથે જોડીએ તો જ આપણું એમાં કલ્યાણ છે. બાકી અધરવાઇઝ તો આમાં આપણે જેટલા ઊંડા ઉતરશું, આપણે કહીએ ને કે દલદલમાં જ આપણે ઊંડા ઉતરીએ છીએ અને આપણને નુકસાન જ છે આપણે. તો આ રીતે બીજા ભગવાન આપણને આ 2 કેટેગરી બતાવે છે, એક વિશુદ્ધ બ્રહ્મચારી અને બીજા બધા આપણે જે અત્યારે ગ્રહસ્થ જીવન છે. હવે પછી ભગવાન આગળ હજી બીજી 2 કેટેગરી બતાવે છે કે 27મા શ્લોકમાં કહે છે કે મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા. એટલે કે શેના તરફ ભગવાન નિર્દેશ કરે છે? તો કે ભાઈ અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગમાં આપણે જાણીએ છીએ ને 8 સ્ટેપ્સ છે. કોને યાદ છે 8 સ્ટેપ્સ ક્યાં છે આપણે? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધ્યાન, સમાધિ. બરાબર. અને એમાં પ્રત્યાહાર જે લેવલ છે ને, ત્યાંથી છે ને આપણે ભગવાન આપણને એમાં સમજાવે છે કે ત્યારે આપણે સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોને આપણે ભૌતિક દુનિયાથી આપણે અળગી કરી લઈએ છીએ. અને ત્યાંથી જ આપણે કહી શકીએ ને અષ્ટાંગ યોગ મેઇન શરૂ થાય છે. પછી આવે છે ધરણ, અને પછી આવે છે ધ્યાન, અને અંત આવે છે સમાધિ. એટલે કે ભાઈ યમ, નિયમ, સાધ, આસન અને પ્રાણાયામ, ત્યાં સુધી તો આપણે કહી શકીએ કે આજની તારીખમાં જે આપણને યોગા નામના જે પ્રચલિત છે ને એ ત્યાં સુધી બતાવે છે. પણ સાચો યોગ નથી તમારે. યોગ આપણે કહી શકીએ કે પ્રાણાયામ પછી જ આપણે શરૂઆત થાય છે, અને પ્રત્યાહાર પછી જ આપણે શરૂ થાય છે કે ભાઈ જ્યારે આપણે સંપૂર્ણ રીતે આપણી ઇન્દ્રિયો પર કાબુ મેળવેલો હોય, ઇન્દ્રિયનો નિગ્રહ એટલે કે ભાઈ ઇન્દ્રિયો ઉપર એટલો પ્રભુત્વ અથવા વશ મેળવેલો હોય કે ભૌતિક દુનિયાથી આપણે પોતે ત્યારે અળગા થઈ ગયા હોય. કોઈ રીતે આપણને ભૌતિક દુનિયા સાથે કોઈ સંપર્ક જ ન રહે. આટલી ઉચ્ચ અવસ્થા આપણે પ્રાપ્ત કરીએ ધ્યાનમાં, ત્યારે જઈને આપણે અષ્ટાંગ યોગ ફોલો કરી શકીએ છીએ. અને આપણે સમજીએ છીએ કે 6થા અધ્યાયમાં કે ભાઈ આ કળિયુગમાં આપણા માટે પ્રેક્ટિકલી પોસિબલ નથી. આના સંદર્ભમાં પછી ભગવાન બતાવે છે કે ભાઈ પ્રાપ્ત કરવા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. અહીંયા તમે જો ઘણી બધી જગ્યાએ આપણે આહુતિ શબ્દ આવે છે. તો આહુતિ એટલે કે શું? અને બધાનો તમે જો સારાંશ છે ને અલ્ટિમેટલી છેડો એક જગ્યાએ જ મળશે તમારે. અને એ સંદર્ભમાં આપણે યજ્ઞની પરિભાષા બી લઈ શકીએ. વોટ ઇઝ મીન બાય આહુતિ? અહીંયા આહુતિ શું સમજો છો આ બધા? ઓલું સ્વાહા સ્વાહા વાળી આહુતિ કે શેની આહુતિ આપણે અહીંયા? અર્પણ કરવું પ્રભુજી. અર્પણ કરવું, બરાબર. આહુતિ એટલે અર્પણ કરવું, બરાબર. પણ શું અર્પણ કરવું આપણે? શેની આહુતિ? સંયમનો પ્રભુજી, સંયમ, જે ઇન્દ્રિય વિષયો. હા, સંયમની અગ્નિ પ્રગટાવવાની અને આહુતિ આપવાની. એમાં આપણે તો કે ભાઈ ઇન્દ્રિયોના વિષયોની આહુતિ આપવાની. અને યજ્ઞની જો સીધી સાધી સરળ ભાષા આપણે સમજીએ ને તો કે ભાઈ યજ્ઞ એટલે શું? તો કે ભાઈ ઇન્દ્રિય વિષયોની આહુતિ આપવી એટલે થઈ ગયો યજ્ઞ આપણે. હવે જેમ કે આપણે મહામંત્ર હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ, અને જપમાં પણ જો આપણું મન લાગી જાય અને સંપૂર્ણ રીતે આપણને મનમાં આપણે મંત્રમાં આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ તો એ પણ આપણો યજ્ઞ થઈ ગયો. અને ડેફિનેટલી હરે કૃષ્ણ મહામંત્રનો જે આપણે કહીએ છીએ, ભગવાન જ કહે છે કે ભાઈ જપ યજ્ઞમાં પણ હું છું, યજ્ઞમાં જપ છું. તો આવી જ રીતે એ યજ્ઞમાં પણ આપણે યજ્ઞ ક્યારે પ્રવૃત્ત થાય?
આપણે ખાલી જો માળા કરતા હોઈએ અને આપણું જો મન જે છે એ બીજે હોય તમારે, તો એ યજ્ઞ આપણો ન કહેવાય. આમ કહીએ ને તો એ યજ્ઞ આપણે માળા જપવાનો પણ યજ્ઞ ત્યારે જ કહેવાય જ્યારે આપણે સંપૂર્ણ રીતે આપણી મન ઉપર આપણે કાબુ મેળવેલો હોય, આપણી ઇન્દ્રિયો ક્યાંય આજુબાજુ ભટકતી ન હોય તમારે, એમાં કોઈ એવા બધા વિચારો ન આવતા હોય તમારે, ત્યારે આપણે એ મનરૂપી સંયમરૂપી અગ્નિમાં આપણે એ ઇન્દ્રિયોના વિષયોની આપણે આહુતિ આપી અને સરસ રીતે ધ્યાન ધરીને મન લગાડીને આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ જપીએ છીએ. તો આ યજ્ઞ થયો આપણા માટે. પણ આપણે માળાથી આપણે જપ યજ્ઞ કરતા હોઈએ, મનમાં કંઈક બીજા બધા વિચારો આવતા હોય, તો યજ્ઞ નો કહેવાય. આમ જોવા જઈએ તો આપણે કરી લીધું બરાબર છે, જે કાંઈ પણ નિયમ લીધેલો એ પ્રમાણે આપણે માળા જપી લીધું બરાબર છે, આપણા સાધના ચાર્ટમાં આપણે ટીક બી કરી લીધું બરાબર છે, પણ ઈ યજ્ઞ ભગવાન સુધી ન પહોંચ્યો. ઈ યજ્ઞ ખાઈને આપણે અહીંયા સીમિત જ થઈ ગયો તમારે. હવે નો ડાઉટ થોડી ઘણી આપણને અસર થાય છે, જેમ જેમ આપણે યજ્ઞમાં પ્રવૃત્ત થાય છે, મન શુદ્ધિકરણ થાય છે, એ બધું બરાબર છે. આપણે બધું બાય પ્રોડક્ટ તરીકે આપણને અસર થાય છે અને સારી અસર મળે પણ છે. પણ સંપૂર્ણ રીતે ઈ યજ્ઞને જો આપણે ભગવાન સુધી પહોંચાડવો હોય તો આવી રીતે આપણે ઇન્દ્રિયના વિષયોની આહુતિ એમાં આપવાની છે. આપણે ઇન્દ્રિયોના આપણે ક્યાંય એને ભટકવા નથી દેવાની, તો જ એ આપણો સાચો સંપૂર્ણ રીતે ભગવાન સુધી પહોંચેલો આપણો યજ્ઞ કહેવાય. હવે પછી આપણે આગળ જોઈએ તો 28મા શ્લોકમાં પછી ભગવાન આપણને બીજા 4 પ્રકારના યજ્ઞ વિશે બતાવે છે કે કઠોર વ્રતો. ઘણા લોકો શું છે, બહુ કઠોર વ્રત લેતા હોય, તમારે ખાવા પીવાના વ્રત લેતા હોય, સુવાના વ્રતો લેતા હોય, તમારે કોઈક ને કોઈક રીતે આપણે અંગો વાળી કરીને એવા કંઈક ને કંઈક હોય કે ભાઈ આવી જ રીતે બેસીને કે આવી રીતે આટલા વખત સુધી પાણીમાં ઉભા રહીને આ મંત્ર જાપ કરવા, આમ કરવું તેમ કરવું, આ બધા અલગ અલગ વ્રતો હોય છે તમારે. અને કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને, એટલે કે બની લ્યો ભગવાનની કૃપાથી બહુ સંપત્તિ મળેલી હોય અને થોડું ઘણું જ્ઞાન હોય તો બહુ દાન પુણ્ય વૃત્તિમાં પોતે પરોવાયેલા હોય છે. અને કેટલાક કઠોર તપ દ્વારા, એટલે કે ભાઈ કોઈક એવી જગ્યાએ સાધના જઈને લોકો હિમાલયમાં જઈને કે વોટ એવર ઇટ ઇઝ જંગલમાં જઈને કે કોઈક એવી જગ્યાએ જઈને પોતે એકાંતમાં રહીને આવી કઠોર તપ અને સાધના કરતા હોય છે. પહેલાના વખતમાં આપણે જેમ શાસ્ત્રમાં વાંચીએ છીએ બધું, ઘણા લોકો જે કઠોર સાધના કરતા વર્ષો સુધી કરતા, 1, 2, 5, 10 વર્ષ નહીં, પણ આપણે કહે ને કે ભાઈ 100, 200, હજારો વર્ષો સુધી લોકોની કઠોર સાધના તપસ્યા ચાલતી. અને તપસ્યા પણ એ લોકો કેવી રીતે કરતા? પેલા તો શું, જંગલમાં ને એમાં જાય, તમારે માની લો પાંદડા અને ફળ ફૂલ ખાઈ તમારે જીવે, પોતે સાધના કરે. પછી શું, ખાલી જળ પીને તમારે, અને પછી શું, ખાલી તો કે ભાઈ માટી ખાઈને, પછી શું, ખાલી તો કે ભાઈ ખાલી હવા જ લઈને એ લોકો પોતાના શરીરને ટકાવી રાખતા. અને આવી બધી કઠોર સાધના એ લોકો બધું કરતા. ડેફિનેટલી આ બધું ચીજ અત્યારે તો પોસિબલ જ નથી, પણ આવા બધા આપણે શાસ્ત્રોમાંથી આપણને બધા દાખલાઓ બી મળે છે કે ભાઈ એવી કઠોર સાધના અને તપસ્યા લોકો બધાએ કરેલી હતી. એ બધા જે પ્રમાણે યુગ હોય એ પ્રમાણે બધા એવા યજ્ઞો અથવા તો તપસ્યા કરતા. અને કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા તો અધ્યાત્મ જ્ઞાનમાં, હરે કૃષ્ણ શશી માતાજી, દંડવત પ્રણામ. અને કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા અધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદ ધ્યાન દ્વારા પ્રવૃત્ત થતા. એટલે કે ભાઈ અહીંયા આપણા જે શાસ્ત્રો જે છે, આપણે ઘણા બધા શાસ્ત્રો છે, આપણે જેમ કે આપણે વેદ છે, ઉપનિષદો છે, પુરાણ છે, ઉપપુરાણ છે. આપણા કેટલા પુરાણ છે, કોઈને ખબર છે? 18. 18 પુરાણો છે. ઓકે, વેદ તો બધાને ખબર જ હશે, 4 વેદ છે આપણા. 4 વેદ, 4 વેદ બરાબર. છે. હવે 18 વેદમાં ટોટલ કેટલા શ્લોક છે, કોઈને ખબર છે? અમ, 4 થી 5 લાખ હશે. છે પ્રભુજી, 5.5 લાખ જેવા છે પ્રભુજી. ખાલી 4 લાખ. ભાગવતમાં તો 18,000 છે પ્રભુ. બરાબર છે. ભાગવતમના તો ઘણા બધાને યાદ જ હશે આપણે. મહાભારતમાં 1 લાખ શ્લોક છે. 1 લાખ મહાભારત. બરાબર. ઓકે, તો ટોટલ છે ને આપણે જે પ્રમાણે પુરાણ હમણાં નારદ પુરાણ પ્રભુજી વાંચતો. તમારી જોડે આંકડો હોય તો આપો. હા, એ નારદ પુરાણ વાંચતો હતો. અને નારદ પુરાણમાં છે ને 18 પુરાણનું છે ને સંક્ષિપ્તમાં વર્ણન છે. એટલે કે સમજો ને, લગભગ 25 થી લઈને 100 શ્લોકની અંદર દરેકે દરેક પુરાણનું ખાલી
વર્ણન કેવું છે ખબર છે? એનું અનુક્રમણિકાનું વર્ણન છે. એટલે કે ભાઈ એ પુરાણમાં કેટલા ભાગોમાં વિભાજિત થયેલા છે, કેટલા, જેને કે ઉત્તર ભાગ, પૂર્વ ભાગ, પશ્ચિમ ભાગ એવી રીતે હોય છે, કાં તો સ્કંદ હોય છે, કાં તો અધ્યાય હોય છે. એવી રીતે બધાનું વિશ્લેષણ, અનુક્રમણિકાનું વિશ્લેષણ કરવામાં આવેલું છે. અને એમાં ટોટલ બતાવવામાં આવેલા છે કે ભાઈ 4 લાખ આપણે શ્લોકો છે વેદોમાં. અને ઈ વેદો જે પુરાણોમાં 4 લાખ પુરાણોમાં શ્લોક છે. અને ઈ પુરાણોના જે 4 લાખ શ્લોક છે ને એ સંક્ષિપ્તમાં વર્ણવવામાં આવેલા છે તમારે વેદ વ્યાસ મુનિ દ્વારા. બાકી જે આપણે સાચા આપણા આધ્યાત્મિક આદિ પુરાણ અથવા તો વેદો જે બધા કહીએ ને કે આપણે આધ્યાત્મિક જગતમાં છે, એ આપણા મૃત્યુલોકમાં છે જ નહીં તમારે. અને એમાં તો છે ને કરોડોની સંખ્યામાં બધા શ્લોકો છે. વેદ વ્યાસ મુનિએ આ બધાનું છે ને સંક્ષિપ્ત અને સાર રૂપમાં આપણને વેદ પુરાણોને બધાનું જ્ઞાન આપણને આવી રીતે લેખિત રૂપમાં અથવા તો પુસ્તકના રૂપમાં આપણને આપેલું છે, અથવા તો લિપિના રૂપમાં આપેલું છે. અને એમાં ખાલી સારાંશના રૂપમાં જ આપણે આવેલું છે. જેમ કે ભાગવતમમાં પણ 18,000 શ્લોક છે, એ સારાંશ રૂપમાં છે. પછી જેમ કે આપણે 10,000 શ્લોક કોકમાં છે, કોકમાં 5,500 શ્લોક છે, એવી રીતે બધું મળીને 18 પુરાણમાં 4 લાખ શ્લોક થાય છે. એ 4 લાખ શ્લોક પણ આપણે સારાંશના રૂપમાં છે આપણે, એટલે કે ને કે સમરીના રૂપમાં છે. બાકી મેઇન કન્ટેન્ટ જે છે એમાં જેમાં કરોડો શ્લોક છે, એ તો આપણે આધ્યાત્મિક જગતમાં જ છે. આપણી પાસે એ છે જ નહીં, ઉપલબ્ધ જ નથી આપણી પાસે. તો અહીંયા પણ આપણે મૃત્યુલોકમાં જોઈએ કે ભાઈ આ બધા લોકો જે, ઘણા લોકો એવા વેદ ધ્યાનમાં એમાં પ્રવૃત્ત હોય છે કે ભાઈ ચાલો આ જ્ઞાન મેળવીને પોતે બહુ પંડિત થઈ જાય. અને એને પણ એક જાતનો યજ્ઞ ભગવાને બતાવેલો છે. હવે પછી ભગવાન આપણને આગળના શ્લોકમાં બતાવે છે 29મા શ્લોકમાં કે વળી બીજાઓ જેવો સમાધિમાં રહેવા માટે એટલે કે શું? એક જગ્યા, અલિપ્ત જગ્યાએ જાય અને આવી કઠોર સાધના કરે, તપસ્યા કરે, અષ્ટાંગ યોગ ફોલો કરતા હોય. અને એમાં સાથે સાથે એ લોકો પોતાની શ્વસન ક્રિયા ઉપર છે ને બહુ નિયમન અથવા તો બહુ કંટ્રોલ મેળવે. આપણે જેમ કે પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન એ પ્રકારના 5 આપણા વાયુ છે આપણા અંદર શરીરમાં રહેલા. એ દરેકે દરેક વાયુ ઉપર પોતે કંટ્રોલ મેળવે. અને શરીરમાં જે 7 ચક્ર છે, 7 ચક્ર ઉપર પણ પોતે કંટ્રોલ મેળવે. અને પછી અંતમાં પોતાના જે બ્રહ્મરંધ્રમાંથી પોતે પોતાના પ્રાણ ત્યજે. અને આટલી ઉચ્ચ સાધનામાં એ લોકો તપસ્યામાં પ્રવૃત્ત થયેલા હોય. તો એ લોકો જે શ્વસન ક્રિયા અથવા તો જેના દ્વારા બધી પ્રક્રિયા કરે છે અથવા તો કંટ્રોલ મેળવવામાં એ લોકો આગળ વધે છે, એમાં કહે છે તેઓ ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે. અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. એટલે કે એક ઝીરો અવસ્થા થઈ જાય તમારે. એટલે કે ભાઈ ન શ્વાસ અંદર જાય, ન શ્વાસ બહાર જાય. સંપૂર્ણ રીતે પોતે પોતાના શ્વાસ અથવા ઉચ્છ્વાસની ક્રિયા ઉપર કંટ્રોલ મેળવેલો હોય તમારે. અને તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણમાં હોમે છે. અલગ અલગ આપણે જાણીએ છીએ કે ભાઈ આહારની જે પદ્ધતિ હોય છે, ઘણા લોકો માની લો આપણે 2 ટાઈમ જમતા હોય, ઘણા લોકો 4 ટાઈમ જમતા હોય, ઘણા લોકો 1 ટાઈમ હોય, ઘણા લોકો ખાલી લિક્વિડ ઉપર રહે, ઘણા લોકો ખાલી ફળ ઉપર રહે. આ પણ એક જાતની લોકોની તપસ્યા હોય છે. અને એના દ્વારા પણ એ લોકો પોતાની ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષય ઉપર અંકુશ મેળવવા માટે અથવા તો કાબુ મેળવવા માટે પ્રયત્નરૂપ થયેલા હોય છે. કારણ કે આપણે કહીએ ને કે જીભનો 2 કામ હોય છે, ખાવાનું અને બીજું બોલવાનું. અને જો આ 2 ઉપર આપણે ઘણો બધો કંટ્રોલ મેળવી લઈએ ને, તો આપણને ઇન્દ્રિયોના વિષય ઉપર ઘણો ખરો કંટ્રોલ અથવા તો મન ઉપર કાબુ મેળવવામાં બહુ મદદરૂપ થઈ શકે છે. ઘણા લોકો તમે જોજો જે ઓછું ખાતા હોય અને ઓછું બોલતા હોય ને, એને પોતાની ઇન્દ્રિયો અને પોતાના મન ઉપર ઘણો બધો કંટ્રોલ હોય. એ લોકોની બુદ્ધિ પણ આપણે કહી શકીએ ને ઘણી બધી સારી એવી વિકસિત થયેલી હોય, અથવા તો એની જે સહન શક્તિ હોય એ પણ ઘણી બધી ડેવલપ થયેલી હોય તમારે. આ બધા બેનિફિટ છે ને આપણે ઓટોમેટિક આવે જ છે તમારે, જો આપણે આપણી ખાવાની પ્રક્રિયા ઉપર અને આપણી બોલવાની પ્રક્રિયા ઉપર આપણે કંટ્રોલ મેળવીએ તો. કારણ કે આપણને છે ને ઓટોમેટિકલી કરીને કે ઇન્હેરન્ટ આપણો એક સ્વભાવ હોય છે કે ભાઈ કોઈ ક્યાંય પણ આપણે ચર્ચા કે કંઈ ચાલતી હોય ને, આપણે એમાં કંઈક ને કંઈક વચ્ચે આપણે આપણું ઇનપુટ આપવું. કોઈ બોલે તો આપણે એની કાં તો ટીકાટ કરીએ, કાં ટિપ્પણી કરીએ, કાં એની સહમતિ કરીએ, કાં એની સાથે આપણે કંઈક વાદ વિવાદ કરીએ, કાંઈ પણ આપણે કરીએ તમારે. એટલે કે આપણને બોલવા જોવે છે તમારે, અને ખાવા બી જોવે છે. આ 2 ઉપર બી જે કંટ્રોલ કરીએ તો ઘણી ખરી આપણને મદદરૂપ થાય છે ઇન્દ્રિયોના વિષય ઉપર કાબુ રાખવા. તો આ રીતે જે ભગવાને આપણને 10 પ્રકારના જે યજ્ઞો બતાવ્યા, હવે એને સારાંશના રૂપમાં જો આપણે જોઈએ જી હેમાંગી માતાજી કહે છે કે સૌભારી મુનિએ 10,000 વર્ષ તપ કરેલો, અને એ જ તપ કરતા કરતા પણ પોતે એમાંથી વિચલિત થયા હતા. જ્યારે પાણીની અંદર 10,000 વર્ષ સુધી તપ કરતા હતા આપણે સૌભારી મુનિ,
અને એ જ પાણીમાં જ્યારે તપ કરતા કરતા એક નર માછલી અને એક માદા માછલીનો સંભોગ જોવે છે તમારે, અને એ નર અને માદા માછલીનો સંભોગ જોઈને પોતે વિચલિત થાય છે અને એની સાધના જે તપસ્યા છે એ ત્યારે ખંડિત થાય છે અથવા તો એમાંથી પોતે પતિત થાય છે. ધન્યવાદ માતાજી સંદર્ભમાં આપવા બદલ. ઓકે, તો આ રીતે જે ભગવાને આપણને 10 પ્રકારના યજ્ઞો બતાવ્યા એને આપણે જસ્ટ આ સમરી તરીકે જોઈ લઈએ. આપણે એને કયા કયા શ્લોકમાં કેવા કેવા સંદર્ભમાં આપણે આજે 10 પ્રકારના યજ્ઞો જાણ્યા એ પણ આપણે સમજી લઈએ. હવે આપણે જોઈએ કે ભગવાન આપણને હવે બતાવે છે 30મા શ્લોકમાં કે યજ્ઞના અર્થને જાણનારા, એટલે કે યજ્ઞનો અર્થ આપણે જાણી ગયા ને. બધાને યજ્ઞની પરિભાષા ક્લિયર થઈ ગઈ કે નહીં? શું કહો છો આ બધા? હા પ્રભુજી. હા. ચાલો શું કહો તો એકવાર યજ્ઞની પરિભાષા આપના શબ્દોમાં બતાવો ને. યજ્ઞ એટલે શું? યજ્ઞ એટલે દરેક પોતપોતાની રીતે માળા પાઠ કરે, પછી એમાં યજ્ઞમાં જુદી જુદી આહુતિ, જે મોટા યજ્ઞ હોય તો એમાં આહુતિ આપવાની હોય અને એમાં મન લગાવીને કામ કરવાનું. યજ્ઞમાં એમ કે પૂરેપૂરું મન લગાવીને જ કામ કરવાનું. એમ ધ્યાન આપણું સંપૂર્ણ એમાં જ રહેવું જોઈએ, બીજે ક્યાંય મન વિચલિત ના થવું જોઈએ. જપ યજ્ઞ કે માળા યજ્ઞ કે જે પણ આપણે કઈ કરતા હોય એમાં. ઓકે, સરસ. ચાલો માતાજી, બીજાજી હિરલ માતાજી આપ બતાવો. સીધા સાદા સરળ ઓછા શબ્દોમાં યજ્ઞની પરિભાષા આપો. હરે કૃષ્ણ પ્રભુજી. કળિયુગમાં યજ્ઞ એટલે મન, વાણી અને જપનું તપ. બરોબર. કળિયુગમાં મન યજ્ઞ એટલે મન, વાણી, જપનો તપ. બરોબર. હજી કોઈ યજ્ઞની પરિભાષા અથવા તો ડેફિનેશન? હરે કૃષ્ણ પ્રભુજી. જે માતાજી બોલો. ઇન્દ્રિયોની આહુતિ. તમે હમણાં સમજાયું કે આપણે બધી ઇન્દ્રિયો છે એની આહુતિ, બરાબર. એટલે કે એક દિશામાં આપણે ભગવાનના જપ કરવામાં જે આપણી ઇન્દ્રિયો છે એને કેન્દ્રિત કરવી, એ જ આપણી આહુતિ છે. હરે કૃષ્ણ. આમાં માતાજી તમે એકદમ બરાબર સંક્ષિપ્તમાં સારી ડેફિનેશન આપી છે. ખાલી એક શબ્દ વચ્ચે તમે ભૂલી ગયા. ઇન્દ્રિયોની આહુતિ નહીં, ઇન્દ્રિયોના વિષયોની આહુતિ. ઇન્દ્રિયોની આહુતિ આપી દેશું તો પ્રભુજી હરે કૃષ્ણ. સ્વયં રાખી સ્વયં અગ્નિ પ્રગટાવી ઇન્દ્રિયોની આહુતિ આપી. બસ સંયમની અગ્નિ પ્રગટાવી. પ્રભુજી હરે કૃષ્ણ. તો આપણે જે મેં તમને શું કહું છું, આપણે સિમ્પલ વસ્તુ એક ડેફિનેશન કે કૃષ્ણ ભાવનામૃત ની અંદર કર્મ કરીએ ને એ બધું જ યજ્ઞમાં પરિણમે, બરોબર ને? સ્ટેપ બાય સ્ટેપ એ પણ આવી જાય પ્રભુજી. હરે કૃષ્ણ. એ આપણે થઈ ગયું જેમ ગઈકાલે ભગવાને આપણને કીધું ને, કર્મમાં અકર્મ. બસ, તો એ પણ આપણે જે તમે કીધું એ રીતે જ થયું. તો એનીવે ટૂંકમાં આપણે સમજી ગયા કે ભાઈ યજ્ઞની પરિભાષા એટલે કે ભાઈ આપણા સર્વ ઇન્દ્રિયોના વિષયોની સંયમની અગ્નિમાં આહુતિ આપવી, એટલે એ થઈ ગયો યજ્ઞ. આપણે એવું નથી કે ભાઈ આપણે અહીંયા કુંડમાં અગ્નિ પ્રગટાવવાની છે અને આપણે એમાં સ્વાહા સ્વાહા કરીને બધા આપણે અનાજ કે કંઈક મંત્ર કે કંઈક બધાની આપણે એમાં આહુતિ આપવાની છે. પણ અહીંયા આપણે સંયમની અગ્નિ પ્રગટાવવાની છે અને આપણા ઇન્દ્રિયના વિષયોને આપણે આહુતિ આપવાની છે, એટલે કે થઈ ગયું આપણે યજ્ઞ. અને કળિયુગમાં આ યજ્ઞ કેવી રીતે કરી શકાય છે? તો કે ભાઈ મંત્ર જાપ કરીને આપણે કરી શકીએ છીએ. મંત્ર જાપ કરીએ છીએ એટલે આપણે જે જાપ બોલીએ છીએ અને એ આપણે એમાં આહુતિ તરીકે આપીએ છીએ અને આપણી અંદર ઇન્દ્રિયોના વિષયોને સંપૂર્ણ રીતે આપણા કાબુમાં રાખીએ છીએ આપણી સંયમની અગ્નિની અંદર. તો એ થઈ ગયું આપણે જપ યજ્ઞ. અને એ જ યજ્ઞ આપણે ભગવાન સુધી આપણે પહોંચાડીએ છીએ. તો આ રીતે આપણે યજ્ઞના અર્થને સમજ્યા, એટલે કે યજ્ઞના અર્થને જાણનારા. અમરીશનાથ પ્રભુજી, આપને કઈ એડ કરવું છે આમાં? આપ અમારી સાથે છો આજે, વરિષ્ઠ ભક્ત છો. નહીં પ્રભુજી, પણ કૃષ્ણ ભાવનામૃતમાં રહેવું ને એ જ મોટા મોટો યજ્ઞ છે. ડેફિનેટલી, એ તો છે જ. ઓકે, તો યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતા હોય. તો જો 10 પ્રકારના જે ભગવાને યજ્ઞ બતાવ્યા ને એ લોકો પણ એમાં પ્રવૃત્ત થાય છે. અલ્ટિમેટલી લોકો પણ યજ્ઞ કરી રહ્યા છે. એટલા જ માટે તો ભગવાન કહે છે ને કે આ પણ યજ્ઞ કરતાઓ છે અને એ લોકો પણ પાપ કર્મમાંથી મુક્ત થાય છે. પણ શું છે, દરેકે દરેક યુગ પ્રમાણે દરેકે દરેક યજ્ઞની અલગ અલગ આપણને સુખ, સાધન અને સગવડની ઉપલબ્ધિ પ્રમાણે યજ્ઞમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ. બધી જ વખતે આપણને પોસિબલ ન હોય. તમારે આજે આપણા માટે પોસિબલ નથી કે એવા જંગલમાં જઈને અથવા તો એવા એકાંત પ્લેસમાં જઈને આપણે આવી રીતે આવી કઠોર સાધના અને તપસ્યામાં ને બધામાં પ્રવૃત્ત થઈ શકીએ. આપણા માટે અત્યારે પોસિબલ નથી કે હવે આપણે પાછા બ્રહ્મચારીમાં બેક આપણે જઈ શકીએ.
આપણે બધા સાંસારિક જીવન છે અને એને પણ આપણે છોડી બી નથી શકતા. આપણી કંઈક ને કંઈક જવાબદારી બી છે. બધા પાસે આપણી પાસે નથી કે ભાઈ કરોડ અબજો રૂપિયા છે ને બધું આપણે દાન પૂન આપી શકીએ. તમારે આપણી પાસે થોડું ઘણું લિમિટેડ હોય એમાંથી પણ આપણે કરતા હોઈએ. પણ શું છે કે ભાઈ આવી રીતે જે આપણી પાસે સાધન સુવિધા સગવડ હોય યુગ પ્રમાણે હોય એ પ્રમાણે પણ આપણે યજ્ઞમાં તો પ્રભુ થવું જ પડે તમારે. કારણ કે ઇવન આપણને ભૌતિક દુનિયાના પણ સુખ સાધન સગવડ માણવા હશે ને તો પણ આપણે યજ્ઞ કરવો પડશે. ભગવાનને પ્રાપ્ત કરવા હશે તો પણ આપણે યજ્ઞ કરવો પડશે. આપણે યજ્ઞ કર્યા વગર આપણું કોઈ ગતિ છે જ નહીં. ભગવાને કીધું ને નિરર્થક જીવન આપણે જીવી રહ્યા છે. તો આ જેમ જેમ આપણે યજ્ઞમાં પ્રવૃત્ત થશું આપણે પણ બધા પાપ કર્મ કર્યા છે તો આ બધામાંથી પણ આપણે મુક્ત થઈ શકીએ છીએ અને યજ્ઞોના ફળ રૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રત્યે આગળ વધે છે. માની લો આપણે યજ્ઞ કરતા કરતા આપણે એવી અવસ્થા સુધી પહોંચી શકીએ કે બધા આપણા પાપ કર્મો બળીને ભસ્મ થઈ જાય અને આપણા પુણ્ય કર્મ એકત્રિત થયેલા હોય તમારે. તો જેમ ભગવાન આપણને કહે છે ને, આપણને તમને ખ્યાલ હોય તો 7મા અધ્યાયમાં ભગવાન આપણને બતાવે છે કે જેના બધાના પૂર્વ જન્મના પાપ કર્મો બળી ગયા છે અને આ જન્મના અને આગલા જન્મના પુણ્ય કર્મો એકત્રિત થયેલા છે એ મને પામી શકે છે તમારે. તો ડેફિનેટલી આપણા પાપ કર્મો પણ ક્યારે બળીને ભસ્મ થાય? જી અમરીશા પ્રભુજી શું કહેશો? પ્રભુજી પ્રભુ પાસે 28ના ભાવાર્થમાં જણાવ્યું છે ને કે દાન ધર્મની પ્રવૃત્તિઓને દ્રવ્યમય યજ્ઞ કહે છે. એટલે 3 પ્રકારના યજ્ઞો બતાવેલા છે એમને. પછી સાધના યજ્ઞ છે એમાં 30 સ્થાનોની યાત્રાને સાધના યજ્ઞ કીધેલો છે. જ્યારે એમને સ્વાધ્યાય યજ્ઞ પણ આગળની વ્યાખ્યામાં સાંખ્ય દર્શન અને વેદાંત સૂત્રનું જે અધ્યયન કરે છે એને સ્વાધ્યાય યજ્ઞ કહેલો છે. હરે કૃષ્ણ પ્રભુજી. જી ડેફિનેટલી ભગવાન હજી આગળ પણ આપણને આ બધા યજ્ઞો જે છે એમાંથી કોણ ઉપર નીચે છે ને એક જાતનું આપણને એ પણ લેવલ પણ બતાવશે આપણને. તો આ રીતે જેમ જેમ આપણે યજ્ઞ કરશું આપણા બધા પાપ કર્મો બળીને ભસ્મ થશે, આપણા પુણ્ય કર્મો એકત્રિત થશે અને એ પ્રમાણે આપણે આસ્તે આસ્તે પરમ દિવ્ય ગતિ એટલે કે આકાશપતિ એટલે કે ઉચ્ચતર લોક અને જો આપણે એટલા પુણ્યશાળી હશું કે જો ભગવાનની શુદ્ધ ભક્તિ આપણને પ્રાપ્ત થઈ હશે અને ભગવાન આપણી શરણાગતિ સ્વીકારશે તો ભગવાન આપણને પોતાના ધામ સુધી પણ આપણને લઈ જશે. પણ ડેફિનેટલી કરેલું ક્યાંય બેકાર નથી જવાનું. થોડું ઘણું પણ જે કર્યું હશે એમાં જેમ ભગવાન કહે છે કોઈ ઘટાડો નથી, કોઈ ક્ષતિ નથી, કોઈ નુકસાન નથી અને ભગવાનના ભક્તોનો કદી નાશ થતો નથી. તો આસ્તે આસ્તે કંઈક ને કંઈક આપણે પ્રગતિ તો કરશું જ તમારે. એટલા માટે ભગવાન કહે છે કે દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે એટલે કે પ્રોગ્રેસ કરે છે, ડેવલપ કરે છે. પછી ભગવાન હવે આપણને 31મા શ્લોકમાં એ બતાવે છે કે હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. એટલે કીધું ને કે ભૌતિક દુનિયામાં રહેવું હશે, સુખ અને મોજ મજા માણવી હશે તો પણ યજ્ઞ કરવો પડશે. ભૌતિક દુનિયામાંથી પાર થઈને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી છૂટવું હશે, ભગવાનના ધામમાં પહોંચવું હશે તો પણ યજ્ઞ કરવો પડશે. એટલે કે બીજો કોઈ આપણી પાસે વિકલ્પ જ નથી, બીજો કોઈ ઓપ્શન જ નથી તમારે. જો યજ્ઞ નહીં કરશું તો જેમ ભગવાને કીધું નિરર્થક જીવન જીવીએ છીએ અને ફરીથી પાછી કેટલી યોનિમાંથી આપણે પસાર થવું પડશે, નીચલી યોનિમાંથી મળશે આપણને એ પણ કઈ નિર્ધારિત નથી આપણે. એટલે કે અલ્ટિમેટલી આપણી સદગતિ કરવા માટે, મનુષ્ય જીવનના સાર્થક કરવા માટે આપણે યજ્ઞ તો કરવા જ પડશે તમારે. આપણે લેવલ 1માં છે ને આ 4થો અધ્યાય જ્યારે કમ્પ્લીટ કરીએ છીએ ને આ શ્લોકના સંદર્ભમાંથી પછી છે ને આપણે બધા ભક્તોને આપણે વિનંતી કરીએ છીએ કે ભાઈ એટલીસ્ટ તમે એક માળા શરૂઆત કરી દો. આપણામાંથી તો બધા ડેફિનેટલી અત્યારે લેવલ 2માં આગળ વધી રહ્યા છે અને ઘણા બધા ભક્તો એવા છે કે જે 16 માળા તો ઓલરેડી કરે જ છે તમારે, એનાથી વધારે પણ કરતા હશે તમારે. પણ લેવલ 1માં આપણે બધાને એટલીસ્ટ કહીએ છીએ કે ભાઈ ભલે તમારું મન ન લાગે, ભલે તમારી પાસે સમય ન હોય, ભલે તમે અત્યાર સુધી કોઈ માળાને જોઈ પણ ન હોય, ભલે તમારી પાસે માળા ન બી હોય તોય તમે એટલીસ્ટ આ શરૂ કરી દો. અને 4થા અધ્યાયના શરૂઆતમાં પહેલા આપણે જ્યારે ભોગ ધરાવવાનું આવે છે ત્યારે આપણે બધાને કહીએ છીએ કે ભાઈ ભગવાનને ભોગ ધરાવવાનું શરૂ કરો અને એટલીસ્ટ આ એક માળા કરવાનું શરૂ કરો. કારણ કે આ જ આપણો કળિયુગમાં યજ્ઞ છે. તો પછી ભગવાન એ કહે છે કે તો બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? એટલે કે આ ઇવન આ જન્મ બી સુધારવો હોય ને તો પણ આ ચીજ કરો અને આગલો જન્મ સુધારવો હોય તો પણ આ ચીજ તો કરવો જ આપણે. હવે પછી ભગવાન આપણને એક કમ્પેરેટિવ લેવલ બી આપણને બતાવે છે. તો 32મા શ્લોકમાં કહે છે કે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે. એટલે કે બધા આપણા વેદોમાં બધા અલગ અલગ પ્રકારના યજ્ઞો બતાવવામાં આવેલા છે. યુગ પ્રમાણે, સમય પ્રમાણે, સુવિધા પ્રમાણે, સગવડ પ્રમાણે આપણે કેવા યજ્ઞમાં પ્રવૃત્ત થવાનું છે એ આપણે ડિસાઈડ કરવાનું છે. અને ભગવાને પોતે આપણને કીધેલું છે કે ભાઈ કળિયુગમાં આપણે જપ યજ્ઞ જે છે
એ જ આપણે સર્વોત્તમ છે. અને જપ યજ્ઞમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ યજ્ઞ કરીએ એ જ આપણા માટે બહુ સારું છે. આપણે પણ કરવાનો છે કેવા ભાવથી કે ભાઈ ઇન્દ્રિયોના વિષયોની આપણે એમાં આહુતિ આપવાની છે. સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોના મન ઉપર આપણે કાબુ મેળવીને આપણે જો એ માળા જપશું આપણે તો એ માળા આપણી ભગવાન સુધી પહોંચી જશે. તમારે એ યજ્ઞ ભગવાન સુધી પહોંચશે તમારે. અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. વિવિધ પ્રકારના કર્મો એટલે કે શું બી આપણા જેમ કે વેદોમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણના સંદર્ભમાં જે લોકો બધા કર્મો કરતા હોય છે તો એ પ્રમાણે લોકોની આવી યજ્ઞ કરવાની પણ પદ્ધતિ હોય છે. જેમ કીધું ને કે બહુ રજોગુણી હોય તો એ લોકો દેવી દેવતાઓ પાસે જાય. તમારે સતોગુણી હોય તો એવા ભૂત પ્રેત અથવા એવી આત્માની પણ એ લોકો પૂજા કરે છે તમારે, અને યજ્ઞ કરે છે, આહુતિ પણ આપે છે, બલિ પણ આપે છે. અને એ લોકો પ્રમાણે એનો પણ એ લોકો શાસ્ત્રનો સાચો અર્થઘટન કરે છે, ખોટું અર્થઘટન કરે છે એટલી ડિટેલમાં આપણે ન જઈએ. પણ એ લોકો આવી રીતે ભૂત પ્રેત અને દેવી દેવતાઓની પણ પૂજા કરીને બલિને બધામાં કરતા જ હોય છે. એ લોકો પણ એને યજ્ઞ સમજે છે અને તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. એટલે કે ડેફિનેટલી આપણે પણ જો આસ્તે આસ્તે આપણી ગતિમાં આગળ વધવું હોય તો આ યજ્ઞમાં પ્રવૃત્ત થવું જ પડશે. અને 33મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે શત્રુનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. કારણ કે ભાઈ પૈસાથી માની લો કોઈ આપણે દ્રવ્ય એટલે કે દ્રવ્ય એટલે કે પૈસો, એટલે પૈસા અથવા તો ધન લક્ષ્મીથી આપણે જે દાન પૂન કરતા હોઈએ એ યજ્ઞ કરતા ભગવાન કહે છે કે ભાઈ જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. કારણ કે આ જે દાન પૂન આપણે કરીએ છીએ, જે આપણે કહે ને કે 17મા અધ્યાયમાં થોડું ઓર ડિટેલમાં બી લેશું, આમાં પણ ઘણી બધી કન્ડિશન હોય છે તમારે. તો જે આપણું દાન રજોગુણી ગણાય, સતોગુણી તમાય અને તમોગુણી કહેવાય. અને ભગવાને આપણને 3 ખાસિયત પણ બતાવેલી છે કે ભાઈ કોઈ પણ દાન આપણે જ્યારે આપીએ પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સનને આપીએ તો જ આપણે સતોગુણી કહેવાય છે. અને બીજું સંદર્ભમાં અહીંયા ભગવાન આપણને જ્ઞાન યજ્ઞ શું કામે શ્રેષ્ઠ બતાવે છે તો કે ભાઈ જે વ્યક્તિએ જે વખતે દ્રવ્ય દાન કરેલું હશે, દાન પૂન કરેલું હશે, એ ટાઈમમાં હોઈ શકે બહુ મોટું થાય, તમારે બહુ મોટી રકમ હોય. જેમ કે માની લો આજની તારીખમાં કોઈ એક દાન આપે કે ભાઈ 1 કરોડનું દાન આપ્યું. હવે આ જ 1 કરોડની 20 વર્ષ પછી શું વેલ્યુ હશે? અથવા તો તમે વિચારો કે ભાઈ આપણા બાપ દાદા કોઈ કે માની લો 1 લાખ રૂપિયાનું દાન આપ્યું એ 20 વર્ષ પહેલા તમારે, એ 1 લાખ રૂપિયાની કેટલી કિંમત રહી તમારે અત્યારે 20 વર્ષ પછી? કિંમત ઘટતી ગઈ ને, એટલે ઓછી થતી ગઈ ને તમારે. અને બીજી સેન્સમાં છે આપણે કે ભાઈ જેણે દાન આપેલું છે અને જેને દાન પ્રાપ્ત કરેલું છે એ સમયના કાળ દરમિયાન તો એનો પણ તો નાશ થવાનો જ છે તમારે. આજે જેમ કે 20 વર્ષ પહેલા માની લો આપણા બાપ દાદાએ દાન આપેલું હશે તમારે, અને એ જે વ્યક્તિને દાન આપેલું હશે એ 2 વ્યક્તિ માની લો બહુ મોટા હશે, ઘણા લોકો જાણતા હશે. પણ આજે 20 વર્ષ પછી દાન આપનાર અને દાન દેવા વાળા બંને વ્યક્તિને કેટલા લોકો જાણતા હશે? એ પણ એનું મહત્વ ઓછું થતું જાય તમારે. એટલા માટે ભગવાન કહે છે કે જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. અને જ્ઞાન યજ્ઞ એટલે કયું તો કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાન. અને આ આધ્યાત્મિક જ્ઞાન જે છે આપણી સાથે આવવાનું છે. એ ક્યાંય આપણે કે ને કે ખોવાવાનું નથી તમારે. આપણી આત્મા જે છે આપણી સાથે શું શું લઈને જાય છે ભગવાન આપણને 13મા અધ્યાયમાં પણ બતાવે છે. આપણા કરેલા કર્મો, અંતકાળે આપણા વિચારો કેવા છે તમારે, આપણી કેવી ભાવના છે અને કેવા આપણે બધા યજ્ઞો કર્યા છે, એ બધું જે છે આપણી આત્મા સાથે લઈને જાય છે. તો આ આધ્યાત્મિક જ્ઞાન જે કેળવેલું હશે એ આપણી સાથે આવવાનું છે. અને જે દ્રવ્ય આપણે આપેલું હશે એ બધું અહીંયાનું અહીંયા રહી જવાનું છે તમારે. તો આપણે આપણે મેળવેલું જ્ઞાન જે છે આપણને આગલી ગતિમાં આપણી સદગતિ કરવામાં આપણને મદદરૂપ થશે. શું કહે છો અમરીશનાથ પ્રભુજી? જી પ્રભુજી, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ એટલા માટે મોટું છે કે એકમાં કહ્યું છે ને કે ધારો કે આપણે ભગવદ્ ગીતા છે, પછી શ્રીમદ ભાગવતમ એનું જ્ઞાન હોય, વાંચેલું હોય તો પણ બીજાને ના કરીએ તો આપણે હિંસા કરીએ છીએ એ કહેવાય ને. હરે કૃષ્ણ. બરાબર છે, ડેફિનેટલી. કે ભાઈ આપણને જો જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય અને કોઈ આપણી પાસે એ જ્ઞાન લેવા માટે જિજ્ઞાસુ તરીકે આવે આપણને, અથવા તો માર્ગદર્શન મેળવવા માટે આવે અને આપણે કાં તો એને જ્ઞાન ન આપીએ અથવા તો ખોટું જ્ઞાન આપીએ તો પણ એક જાતની હિંસા છે. કારણ કે આપણે એ આત્માનું કલ્યાણ ન કર્યું અથવા તો એના અવળે માર્ગે આપણે દોરાવ્યો તમારે, તો એ પણ એક જાતની હિંસા છે. ધન્યવાદ પ્રભુજી, સરસ. તો આ રીતે ભગવાન આપણને અહીંયા યજ્ઞના સંદર્ભમાં બધું બતાવી દીધું. હવે આ જે જ્ઞાન જે છે આપણે મેળવવું કેવી રીતે, અથવા તો એ મેળવવાની પ્રક્રિયા શું છે, પદ્ધતિ શું છે, અને આ જ્ઞાન મેળવવાથી આપણને શું ફાયદો થાય છે એ ભગવાન હવે આપણને આ 34 થી લઈને 42મા શ્લોકમાં બતાવશે. અને ફરીથી આપણે યાદ કરીએ કે જ્ઞાન એટલે કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાન, ભૌતિક દુનિયાના જ્ઞાનની આપણે વાત નથી.
તો અહીંયા 34મા શ્લોકમાં સૌપ્રથમ પહેલા ભગવાન કહે છે કે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સત્યને જાણવાનો એટલે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને, જે આપણે સનાતન ધર્મ છે, આપણે કે ભાઈ આપણે ભગવાનના દાસ છીએ અને ભગવાનની સેવા કરવી એ જ આપણે સનાતન સત્ય છે આપણે. એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે આપણા જીવનમાં ગુરુની શોધ કરવી જોઈએ, ગુરુને ખોજવા માટે પ્રયત્ન કરવા જોઈએ. જો આવા ગુરુ આપણને પ્રાપ્ત થઈ જાય તો એમને આપણે શરણે જવું જોઈએ. ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે ભાઈ આ બધા જે આપણને પ્રક્રિયા જે છે આપણે આપણા જીવનમાં પણ કોઈ પણ એક, આપણે જેમ ગઈકાલે આપણે 4 પરંપરા જોઈ ને, આપણે બ્રહ્મ પરંપરા, શિવ પરંપરા, લક્ષ્મી પરંપરા અને કુમાર પરંપરા, કોઈ ને કોઈ પરંપરાથી આપણે જોડાયેલા હોઈએ અને એ પરંપરામાં આપણે જોડાયેલા હોઈએ તો એમાં પણ આપણે આવા આધ્યાત્મિક ગુરુને આપણે શરણે જઈને આપણે એની પાસેથી દીક્ષા લેવી જોઈએ. પછી તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછે, એટલે કે ડેફિનેટલી આપણે ગુરુ પાસેથી દીક્ષા લઈએ એના સંદર્ભમાં એમની તરફથી આપણને જે જ્ઞાન મળે, જેમ અર્જુનને પણ કંઈક ને કંઈક આપણે કન્ફ્યુઝન હતા, ડાઉટ હતા, તો એમણે પણ વિનમ્ર વિવેક ભાવે પ્રશ્ન પૂછ્યા. આપણે ગુરુ સામે જઈને આપણે આપણો કોઈ દી અહંકાર નથી દેખાડવાનો કે ભાઈ હું પણ આટલું જાણું છું, તમે આના કરતા વધારે જાણતા હો તો મને તમે જ્ઞાન આપો. આવો અહંકાર દેખાડીને આપણને કોઈ દી ફાયદો નથી થવાનો. એના કરતા બેટર છે કે ભાઈ જેમ અર્જુને ભગવાનની શરણાગતિ લીધી, બીજા અધ્યાયના 7મા શ્લોકમાં આપણે પણ આવા કોઈ આપણને ગુરુ મળે તો આપણે બહુ સદભાગી હોઈએ, બહુ ભાગ્યશાળી હોઈએ, તો આપણને આવા સાચા અને સારા આધ્યાત્મિક ગુરુનું શરણ પ્રાપ્ત થાય. એવા ગુરુને પણ આપણે વિનમ્ર ભાવે એમની શરણાગતિ લેવાની અને એ જો જ્ઞાન આપણને પ્રદાન કરે તો આપણને કંઈ સમજાય, ન સમજાય, ડાઉટ હોય, પ્રશ્ન હોય, કન્ફ્યુઝન હોય, આપણે એને પૂછવાનું તમારે અને તેમની સેવા કરે. એટલે કે આવા ગુરુની સેવા કરવી એ પણ એક આપણો ધર્મ છે. અને ગુરુ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રતિનિધિત્વ જ કરે છે. શાસ્ત્રમાં એ પણ કહેવામાં આવેલું છે કે ભાઈ ગુરુ જે છે ભગવાનના બરાબર જ કહેવામાં આવે છે. એટલે કે ભાઈ ભગવાનની બરોબર આપણે સમજીને એટલો જ આદર, માન, સન્માન આપીને આપણે એના પ્રતિનિધિત્વ સમજીને આપણે એની સેવા કરવી જોઈએ. અને ગુરુની સેવા આપણે નોર્મલી શું 2 રીતે કરી શકીએ. કાં તો આપણે એની વાપી સેવા એટલે કે વપુ સેવા, એટલે કે એમની સાનિધ્યમાં રહીને એમની સાથે રહીને આપણે એની સેવા કરી શકીએ. માની લો જેમ કે પહેલાના વખતમાં લોકો ગુરુકુળમાં જતા અને ગુરુ પાસેથી જ્ઞાન મેળવતા, તો એ લોકો ત્યાં ગુરુની બધી સેવા કરતા. ગુરુ માટે ખાવાનું બી બનાવતા, ગુરુ માટે જંગલમાં લાકડા કાપીને અગ્નિ પ્રગટાવીને બધું વ્યવસ્થા કરતા, ગુરુને આપણે આરામ બી કરવા માટે કરતા, ગુરુને આપણે પગ બી દબાવતા, બધી પ્રકારની ગુરુની એ લોકો સેવા કરતા. આ થઈ ગઈ આપણે વપુ સેવા. પણ જો આપણે ગુરુથી દૂર હોઈએ તમારે તો ગુરુની બીજી રીતે આપણે સેવા કરી શકીએ, જેને કહેવાય છે આપણે વાણી સેવા. તમારે આજે જેમ કે પ્રભુપાદજી આપણી વચ્ચે નથી, પણ આપણે એમની સેવા કરી રહ્યા છે. આજે એમની જ ભગવદ્ ગીતાને આપણે ફોલો કરી રહ્યા છે. એમના જ સૂચવેલા માર્ગદર્શન હેઠળ, એમના સૂચવેલા ભાવાર્થ હેઠળ આપણે બધા એને ગ્રહણ કરીએ છીએ અને આપણે એના પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા છીએ. તો આપણે ગુરુની સેવા થઈ ગઈ. આપણે જે પ્રમાણે આપણને લાભ મળે એ પ્રમાણે આપણે એની સેવાનો લાભ લેવાનો છે, અથવા તો આપણે એને આગળ વધારવામાં પ્રવૃત્ત થવાનું છે. અને તે પ્રબુદ્ધાત્મા એટલે કોણ? તો કે આવા ગુરુ તને જ્ઞાનોપદેશ કરી શકશે, એટલે કે આપણને આવું જ્ઞાન આપી શકશે, કારણ કે તેમણે પણ સત્યનું દર્શન કર્યું છે. એટલે કે અહીંયા ભગવાન ઇનડાયરેક્ટલી આપણને ગુરુની પણ લાયકાત બતાવે છે કે એ જે ગુરુ હશે એણે પણ આવું શાસ્ત્રનું અધ્યયન કરેલું હશે, પઠન કરેલું હશે, એણે પણ પોતાના જીવનમાં આવું આચરણ કરેલું હશે, એણે પણ આવી રીતે આત્મ સાક્ષાત્કાર કરેલું હશે અને એ જે શાસ્ત્રનો સંદર્ભમાં જે વર્ણવેલું હશે એ જ જ્ઞાન જે છે એ તને શિષ્ય તરીકે આપશે, નહીં કે પોતાનું મનગઢિત જ્ઞાન. તો આ પણ એક સાચા ગુરુની પણ એક લાક્ષણિકતા છે કે સૌથી પહેલા તો ગુરુના ગુરુ કોણ છે, એટલે કે 2-3 લેવલ સુધી આપણે ગુરુને જોવાના. એના ગુરુ કોણ છે, કઈ પરંપરામાં આવે છે, કે કયા જ્ઞાનને, કયા શાસ્ત્રને ફોલો કરે છે, એનું આચરણ કેવું છે, એ બોલે છે, પછી એ જે આપણને જ્ઞાન આપે છે અને એનું જે આચરણ છે એમાં બધામાં કઈ તફાવત નથી ને, બધું એક સરખું ઇન લાઈન વિથ ધ શાસ્ત્ર છે. શાસ્ત્રમાં જે લખેલું છે એ જ પોતે બોલે છે, એ જ આપણને ગ્રહણ કરાવે છે અને એ જ પાછું પોતે આચરણ બી કરે છે તમારે. એટલે કે એમાં કોઈ તફાવત નથી. તો આ રીતે એને જયારે પોતે કરેલું હોય તમારે, તો આવા ગુરુનો જો આશ્રય લઈએ, આવા સાચા અને સારા ગુરુ મળી જાય આપણે બહુ બધા કે ને કે નસીબદાર છીએ. આપણી સાથે ઘણા બધા એવા ભક્તો છે અત્યારે કે જેમણે આ બધા ગુરુ એમને પ્રાપ્ત થયેલા છે અને એમણે દીક્ષા લીધેલી છે. કીર્તિમાં પ્રભુજી છે, અમરીશનાથ પ્રભુજી છે આપણી સાથે, હરિપ્રભુજી છે, પછી હજી આપણે
મારા ખ્યાલથી ઓકે. બીજા કોણ છે હજી આપણી સાથે? હેમાંગી માતા હતા ને? હેમાંગી માતાજી હતા ને? સ્ટાર્ટિંગમાં નથી લાગતા પાછા અત્યારે. ઓકે, 3 આટલા તો મને દેખાય છે સામે. બીજા તો કોઈ દેખાતા નથી અત્યારે. તો ડેફિનેટલી આ બધા ભાગ્યશાળી છે. હું તો કહું છું એ લોકોને પણ આપણે નમન કરવા જોઈએ. દંડવત પ્રણામ પ્રભુજી, કીર્તિમાન પ્રભુજી, દંડવત પ્રણામ વિશ્વનાથ પ્રભુજી. દંડવત પ્રણામ પ્રભુજી પ્રભુજી આપને પણ. પ્રભુજી ગુરુજી રે પ્રભુજી, બરોબર ને? તો અમને એટલું બધું ના કરશો પ્રભુ, બરોબર ને? બસ તમે તમારી વ્યવસ્થા, તમારી વ્યવસ્થા છે, તમે છો, બરોબર ને? બિલકુલ અમે તો બિલકુલ તમારા ચરણોમાં રહીએ, બરોબર ને? કે બીજા ભક્તોની સેવા કરીએ એવું જ ઈચ્છે છે પ્રભુજી, બરોબર ને? કે તમારા શબ્દોની સેવા કરીએ, કે તમે કીધેલું અમે માનીએ, બસ એ જ અમારી સેવા છે, બરોબર? અને તમે એવા આશીર્વાદ આપજો કે અમે આ બધું કરી શકીએ પ્રભુજી, બરોબર ને? બાકી એક માળા કરવી અઘરી છે, એક માળા કરવી જ અઘરી છે પ્રભુ, બરોબર ને? પણ બસ તમે જેવું સમજાવો છો પ્રભુજી, સમજાય છે, બરોબર? અને અમારી પર એવી કૃપા કરતા રહેજો પ્રભુ, બરોબર? તમે અમારા ગુરુ છો, ચોક્કસ છો, બરોબર ને? અને ગુરુ તરીકે જ અમે તમને માનીએ છીએ, બરોબર ને? તો તમારે એવું નથી માનવાનું. હરે કૃષ્ણ. શિક્ષા ગુરુ છો પ્રભુજી, શિક્ષા ગુરુ. હરે કૃષ્ણ. પ્રભુજી આટલું બધું ન બોલો, આટલું બધું માન ન આપો. હું એને લાયક નથી. તમારા ભગવાનની કૃપા છે, મને નિમિત્ત બનાવ્યો છે, બસ એ જ કરું છું તમારે. બાકી અધરવાઇઝ મારી કોઈ લાયકાત નથી આ તમારે. પણ પ્રભુ આજ તમારી લાયકાત છે. તમે જે નમ્રતાથી અમારી સામે જે વાત કરો છો ને, એ જ ખરેખર જેને કહેવાય ને બહુ, જેને કહેવાય પ્લસ પોઈન્ટ છે એમ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. ભગવાન મને માફ કરે કે મારો અહંકાર આવી જાય આડે. ના પ્રભુ, અહંકારની વાત જ નથી આવતી, પણ તમારામાં જે આ નમ્રતા, જે આ સમજાવવાની જે પદ્ધતિ રહી ને પ્રભુ, એ અમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે એમ. ધન્યવાદ પ્રભુ. તમારી વાણી બહુ ખૂબ સરસ છે, ખૂબ સરસ સમજાવો છો. એટલા માટે તમે ભલે અત્યારે અમને કીધું કે ભાઈ આ કીર્તિમાન પ્રભુ છે, કે હરિસુંદરદાસ પ્રભુ છે, કે આ લોકો દીક્ષા લઈ ચુક્યા છે, પણ પ્રભુ દીક્ષા લીધા પછી પણ અમે તમારા સ્ટેજે તો હજી નથી જ પહોંચ્યા એમ. ના આપણે બધા અત્યારે સરખા જ છીએ. બધા આપણે એકબીજાનો હાથ પકડીને આગળ વધવાનું છે, બસ. આપણે હમણાં જે વાત કરી કે આપણે માળા કરતા હોય, પણ પ્રભુ અત્યારે માનો કે આપણે ભગવદ ગીતા છે, ચૈતન્ય ચરિતામૃત વાંચું છું, કે શ્રીમદ ભાગવત, તો મન એકદમ અહીંયા સ્થિર થઈ જાય. પણ જયારે જપ કરવા બેસી છે ને, ત્યારે જ મન ભટક્યા કરે, ત્યારે જ બધા વિચારો આવ્યા કરે આપણને. સાચી વાત. કારણ કે ત્યારે આપણે એક સ્થિર થતા હોય, જયારે અધ્યયન કરતા હોય ને, ત્યારે આપણે મન એટલે અહીંયા પેન ને બધું સાથે હોય ને, એટલે થોડુંક નથી ઓલું, પણ ઓલો જપ કરતા હોય એટલે ખાલી મન અને માળા બે જ વસ્તુ. એટલે માળા તો આપણે હાથે ફેરવતા, મોઢેથી આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલતા હોય, પણ મન દી વખતે હાવ ફ્રી થઈ ગયું હોય ટૂંકમાં, એટલે એ ભટકા કરે પાછું. બરાબર, સાચી વાત. એટલે જ કહીએ કે ભાઈ આપણે પ્રયત્ન કરવાનો છે, બસ જેટલું થાય ને પ્રયત્ન કરીએ એટલે ધીરે ધીરે, કારણ કે ઘણો બધો ફરક પડી જાય છે. પણ એમ કે એક આમ તો મન જે આપણે જે અર્જુન કહે છે ને, કે મન એટલું ચંચળ છે કે ભાઈ હું એને વશ નથી કરતો. પવન ને વશ કરી શકું, પણ મન ને વશ કરવું બહુ મુશ્કેલ છે એમ. તો અર્જુન જો આવું ન કરી શકતા હોય, તો આપણે તો યાર કઈ ખેતની મૂળી, કે આપણે તો કરવા બહુ તકલીફ પડે. તો સાચી વાત છે પ્રભુજી. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ. 35મા શ્લોકમાં ભગવાન કહે છે કે અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે, એટલે કે ભાઈ માની લો આવા ગુરુનું સાનિધ્ય આપણને પ્રાપ્ત થઈ ગયું, આવું જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા, અને આપણને પણ એટલી હદ સુધી આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં અને શુદ્ધ જ્ઞાનમાં અને શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા, અને આપણને પણ માની લેવા આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી આપણે પહોંચી ગયા, તો ભગવાન કહે છે ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં. ડેફિનેટલી અત્યારે તમે જુઓ, આજે આપણે બધા અત્યારે લેવલ 2માં આગળ વધી રહ્યા છે. આના પુરાવા તરીકે જ આપણે જોઈએ. આજે લેવલ 1, લેવલ 2 તમે આપણે જેટલા આગળ વધ્યા, એની પહેલાની જસ્ટ તમે સિચ્યુએશન યાદ કરો. ત્યારે તમે કેટલા બધા, આપણે કે નહીં કે રજોગુણી કે તમોગુણી કેમાં હશો, તમારે કેટલા બધા તમે મોહિત હશો, કેટલા બધા આકર્ષિત થયેલા હશો, તમારી વિચારવાની પ્રક્રિયા, તમારા કર્મો કરવાની સ્થિતિ, તમારે અથવા તમારી વાણી જે છે, આ બધું વિચાર, વાણી, વર્તન, આ બધામાં તમે જુઓ કેટલો બધો આપણને અત્યારે પરિવર્તન આવ્યો હશે. આપણે કોઈની સાથે કમ્પેર નથી કરવાની, આપણે પોતાની સાથે જ આપણે આપણું મૂલ્યાંકન કરવાનું છે કે ભાઈ આજે 3 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા જ્યારથી આમાંથી હું જોડાયેલો છું, તો એની પહેલા હું કેવું, મારી સાથે કોઈ પરિસ્થિતિ અથવા ઘટના સર્જાતી તો હું કેવું બોલતો, કેવી રીતે વર્તન કરતો.
અથવા તો કેવા કાર્યોમાં હું પોતે પ્રવૃત્ત થતો તમારે. અને અત્યારે આપણે 3-4 વર્ષથી આમાં જોડાયેલા છીએ તો આપણામાં કેટલો પરિવર્તન આવ્યો છે. આપણે આપણું મૂલ્યાંકન કરીને જોવાનું છે કે ભાઈ આટલો જો પરિવર્તન આપણને આટલા શોર્ટ સમયમાં, આપણી જિંદગી અત્યારે માની લો 40-50 વર્ષની થઈ ગઈ તમારે, અને 40-50 વર્ષમાં જે પરિવર્તન ન આવવો જોઈએ એ પરિવર્તન મારો આ છેલ્લા 4-5 વર્ષમાં આવ્યો છે. શેના પ્રતાપે? તો કે ભાઈ આ જ્ઞાનના પ્રતાપે. અથવા તો આવી રીતે હું મારા કર્મમાં એમાં પ્રવૃત્ત થયેલો છે, આધ્યાત્મિક કર્મના અને બધામાં માળા જપું છું, ભોગ ધરાવું છું, બધું કરું છું, તો મને કેટલો ફરક પડ્યો. તો એ જ ભગવાને આપણને કહે છે કે જ્યારે આટલું હદ સુધી જો આપણે આગળ પહોંચી જશું ને તો પછી હવે આપણને માયામાં ફરી કદી પડવાનો આપણને કોઈ સવાલ જ નથી. આપણે એનાથી અલિપ્ત થઈ જશું. કારણ પણ શું કહે છે ભગવાન? કારણ કે તું જાણીશ કે બધા જીવો મારા જ અંશો છે અને તેઓ મારા છે. એટલે કે આટલી દિવ્ય અવસ્થા આપણે પ્રાપ્ત કરેલી હશે, દેહાત્મ ભાવ આપણો છૂટી ગયો હશે, આપણે પોતાને આત્મા સમજતા હશું અને એ જ આત્મા આપણે બાકી બધામાં બી જોતા હશું. કારણ કે અહીંયા ભગવાન જે કહે છે મારા જ અંશો છે, મારા જ અંશો એટલે કે શું ભાઈ? ભગવાનનો જે વાસ છે આત્મા અને પરમાત્મા તરીકે, બધામાં જીવોમાં આત્મા રહેલી છે અને પરમાત્મા તરીકે વાસ કરે છે. અહીંયા અંશનો મતલબ આપણે ભગવાનની શક્તિ તરીકે લેવાનો છે. આપણે કે ભગવાનની તટસ્થ શક્તિના આપણે એક ભાગ છીએ, અથવા તો તટસ્થ શક્તિના આપણે એક અંશ છીએ. અને મારામાં જે ભગવાન પરમાત્મા બેઠેલા છે, અથવા તો મારી પાસમાં જે આત્મા બેઠેલી છે, એ સામેવાળા જીવોમાં પણ એ જ આત્મા અને પરમાત્મા રહેલી છે. એટલે કે એ પણ ભગવાનના જ અંશો છે. કોઈ તફાવત નથી મારા અને એનામાં. તમારે આમ જોવા જાવ તો આટલું ઉચ્ચસ્તર સ્થિતિ જો આપણે જ્ઞાન મેળવી લેશું, બધી પ્રત્યે આપણે સમત્વ ભાવ કેળવશું, તો ત્યારે જ ભગવાન આપણને 18મા અધ્યાયમાં તમે યાદ કરો 54મા શ્લોકમાં શું કહે છે? આવી દિવ્ય અવસ્થામાં ભગવાન કહે છે કે મારી શુદ્ધ ભક્તિ એને પ્રાપ્ત થશે. પછી ભગવાન આપણને કહે છે 36મા શ્લોકમાં, જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે, આપણે બધા પાપી છીએ, ખોટો નહીં લગાડતા, પણ માની લો આપણે બધા ફેક્ટ છે. આપણે ભલે મનુષ્ય જીવન મળ્યો છે, પણ આ મનુષ્ય જીવન બેધારી તલવાર છે. પાપ કર્યા હશું એટલે જ આપણે ત્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ફસાયેલા છીએ ને. પણ સાથે એવા પુણ્ય બી કર્યા છે તમારે કે ભાઈ આ જ મનુષ્ય જીવનમાં આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધી શકીએ છીએ. એટલે કે ડેફિનેટલી માની લો આપણે ગમે તેટલા પાપ કર્યા હશે તો પણ ભગવાન કહે છે કે તોય તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ, એટલે કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને એના આચરણમાં આપણે પ્રવૃત્ત થશું. ખાલી જ્ઞાન ભેગું કરીને ફાયદો નથી. એ તો આપણે કહીએ ને કે કચરા પેટીમાં કચરો નાખવા જેવું જ થયું. પણ એ જ્ઞાનને આપણે આચરણમાં મૂકશું તમારે, ત્યારે દુઃખોના સાગરને પાર કરી જઈશ. આજે જેમ કે માની લો કોઈ માણસ વ્યક્તિને સ્વિમિંગ આવડતું હોય, પણ એ સ્વિમિંગ જ્યારે તરવા જ ન જાય તો પછી એણે જે સ્વિમિંગ શીખેલું છે તમારી શું કામનું તમારે? અથવા તો કોઈ માની લો સર્જન હોય, સર્જન ઓપરેશન જ ન કરે, ઓપરેશન કરતા ડરતો હોય, તો પછી સર્જન બી શું કામનું? તો એવી જ રીતે જ્યારે આપણે આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય, આપણે એને આચરણમાં ન મૂકીએ તો શું ફાયદો? અને જ્યારે આચરણમાં મૂકશું ને ત્યારે આપણે આજે નૌકા રૂપી આપણું જે શરીર જે છે, આપણે આ દુનિયાના આપણે ભવસાગરને આપણે જન્મ મૃત્યુ જરા મૃત્યુનો જે ભવસાગર છે, આપણે એને આરામથી પાર કરી જશું. આપણે કહીએ ને કે સમુદ્રને પાર કરવા માટે આપણને નૌકા અથવા તો મોટા જહાજની જરૂર પડે છે. તમારે ગમે તેટલો મોટો તરવૈયો હોય, તમારે ઓલિમ્પિકમાં મેડલ બી મેળવેલું હોય તમારે, પણ એ કોઈ સમુદ્રને પાર ન કરી શકે. તમારે સમુદ્રને પાર કરવા માટે તો મોટા જહાજની જરૂર પડે. તો આપણે પણ શું છે, આ જે આપણને શરીર મળેલું છે અને આપણી સામે આ ભવસાગર છે તમારે, તો આ ભવસાગરને ખાલી આ શરીર રૂપી આપણે પાર નથી કરી શકવાના. આપણે પણ આ શરીરમાં જ્યારે આપણે આવું દિવ્ય જ્ઞાન સમાવશું તમારે, અને દિવ્ય જ્ઞાનને આપણે આચરણમાં મૂકશું, ત્યારે જ આપણે આ ભવસાગરને પાર કરી શકશું. તો અહીંયા ભગવાન એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે દિવ્ય જ્ઞાનને. તો કે ભાઈ શેની સાથે કમ્પેર કરે છે? તો કે ભાઈ જહાજ રૂપી, એટલે કે નૌકાની સાથે ભગવાન કમ્પેર કરે છે. અને એ આપણી નૌકા એટલે કે આપણું આ જહાજ છે, આપણું આ શરીર છે તમારે. અને આ શરીરને આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ભવસાગરમાંથી આપણે પાર કરવા માટે દિવ્ય જ્ઞાનને આપણે એપ્લાય કરવું પડશે, અથવા એનું આચરણ કરવું પડશે. પછી એ ભગવાન આપણને 37મા શ્લોકમાં બીજી એક કમ્પેરિઝન આપીને કહે છે દિવ્ય જ્ઞાનની, તો કે જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો કોઈને મિસ થઈ ગઈ હોય તો ભરી દે. બીજી વાર મૂકેલી છે એટેન્ડન્સ લિંક. તો અહીંયા ભગવાન જે કમ્પેરિઝન કરે છે આ દિવ્ય જ્ઞાનની, શેની સાથે કમ્પેર કરે છે? તો કે ભાઈ અગ્નિ સાથે. તો અહીંયા આપણે અગ્નિ શેની પ્રગટાવવાની છે?
તો કે જેમ પહેલા કીધું ને યજ્ઞની જે આપણે પરિભાષા સમજ્યા, ડેફિનેશન સમજ્યા, તો અહીંયા આપણે સંયમની અગ્નિ પ્રગટાવવાની છે અને સંયમની અગ્નિમાં આપણે ઇન્દ્રિયોના વિષયોને હોમવાના છે. એ આપણો યજ્ઞ થઈ ગયો તમારે. તો આવી રીતે જ્યારે આપણે અગ્નિની અથવા તો સંયમ અગ્નિ પ્રગટાવશું આપણા મનની અંદર, અને જેટલા બધા ઇન્દ્રિયોના જે બધા આકર્ષણો છે, જેટલા બધા આપણને એમાં પ્રવૃત્ત થવા માટે અલગ અલગ મોહિત અવસ્થાઓ ઉત્પન્ન થાય છે, એ બધી પરિસ્થિતિ, સિચ્યુએશન, ઘટના, આકર્ષણો, એ બધાને આપણે ઈ અગ્નિમાં જ્યારે હોમી દેશું, એટલે કે બધા ઇન્દ્રિયોના વિષયોને આપણે હોમશું તમારે, ત્યારે ભગવાન કહે છે કે ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. એટલે કે ભાઈ માની લો આવી રીતે જાણતા અજાણતા પણ આપણે કોઈક એવા પાપ કર્મમાં પ્રવૃત્ત થઈ બી ગયા હશું, પણ હવે જેમ જેમ આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણી અંદર સંયમની અગ્નિ પ્રગટાવશું આપણે, અને જેમ જેમ આપણે એમાં પ્રવૃત્ત થશું, એનું આચરણમાં આપણે આગળ વધશું, એમ આપણા બધા પાપ કર્મો જે છે બધા એમાં બળીને ભસ્મ થતા રહેશે આપણે. અને આપણે જેમ ભગવાને કીધું ને, દિવ્ય આકાશ પ્રત્યે આપણે પ્રગતિ કરશું. તો આ રીતે ભગવાન અહીંયા દિવ્ય જ્ઞાનની બીજી કમ્પેરિઝન આપે છે અગ્નિની સાથે. હવે પછી ભગવાન આપણને 38મા શ્લોકમાં બતાવે છે કે આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. સૌથી સર્વોપરી સર્વોચ્ચ જે છે આપણે દિવ્ય જ્ઞાન છે. આપણે દિવ્ય જ્ઞાનની ઉપર આપણે કોઈ ભૌતિક જ્ઞાનની કોઈ તુલના આપણે કરી જ ન શકીએ. એની કોઈ તુલનામાં આવે જ નહીં, આપણે કહી શકીએ ને તો. કારણ કે આપણે શું છે, આ બધાને દિવ્ય જ્ઞાનને આપણે પ્રાપ્ત કરવામાં બહુ પાછા પડ્યા છે. આપણે લોકો કેટલા વખત પછી ત્યારે ભગવદ્ ગીતાને સમજવાની કોશિશ કરીએ છીએ. આપણામાંથી કહી શકીએ કે અક્ષય પ્રભુજી જે આટલી નાની ઉંમરમાં, હજી કદાચ 30 વર્ષની ઉંમરની અંદરમાં છે, 25-30 વર્ષની ઉંમર છે, આટલી નાની ઉંમરમાં આટલા સરસ રીતે પોતે આગળ વધેલા છે. બહુ ભાગ્યશાળી આપણામાંથી ઓછા હશે તમારે, કે આટલી નાની ઉંમરમાં આ બધા આપણા દિવ્ય જ્ઞાન અથવા શાસ્ત્રોનું જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થયેલા છે. અને અલ્ટિમેટલી આપણા જીવનનું એક લક્ષ્ય પણ એ જોવું જોઈએ કે જેટલા થઈ શકે આ બધા જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થવું જોઈએ. અને આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. કારણ કે જેમ જેમ આપણે જ્ઞાનમાં આગળ વધશું ને, એમ આપણી અંદર જ ભગવાન પણ આપણને જ્ઞાન પણ પ્રગટ પણ કરતા રહેશે, આપણને દોરવણી આપશે, આપણને માર્ગદર્શન આપશે, આપણને આગળ વધારશે, આપણને ક્યાંય પાછા નહીં પડવા દઈએ, આપણને કાંઈ વિઘ્નો આવશે તો એમાંથી પાર પાડશે. એ બધું આપણને આ જ્ઞાન જ પ્રાપ્ત કરાવશે તમારે, અથવા તો ઇનડાયરેક્ટલી ભગવાન દ્વારા જ આ બધું આપણને પ્રાપ્ત થશે. અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે, ભક્તિ યોગમાં સિદ્ધ થવાનું એટલે કે શું, આ જે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરેલું છે એનું આપણે આચરણ કરવાનું. અને આચરણના સંદર્ભમાં આપણે જાણી ગયા છે કે ભાઈ ભગવાન સર્વોપરી સર્વોચ્ચ સર્વોત્તમ છે, અને ભગવાનની સાકાર રૂપમાં આપણે ભક્તિ કરવાની છે. અને કલયુગમાં ભક્તિ અથવા યજ્ઞ એટલે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો છે. આટલું સાદી સિમ્પલ જ છે આપણે. અને એ જે સિદ્ધ થઈ જાય છે તો તે સમય જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. કીધું ને, ભગવાન તો આપણી અંદર જ રહે છે. ભગવાન જ બધું આપણને જ્ઞાન પ્રગટાવશે, અથવા તો ભગવાન આપણને આગળ ને આગળ ને આગળ જ વધારતા રહેશે. અને એ જ આપણો આત્મ સાક્ષાત્કાર છે. જે દિવસે આપણે ભગવાનની આપણે અનુભૂતિ સમજી જશું ને, કે ભગવાન તો મારી સાથે છે, ભગવાન મને એકલા નથી મૂકતા, ભગવાન મને આગળ વધારે છે, ભગવાન મને ક્યાંય પાછા નથી પાડતા, ભગવાન મને તકલીફમાંથી દૂર પાડે છે, ભગવાન મને જે કંઈ પણ આપણે આપે છે પણ ભગવાનની કૃપાથી થાય છે. આવી રીતે જ્યારે ભગવાનની અનુભૂતિ સમજશું આપણે, ત્યારે જ આપણો આત્મ સાક્ષાત્કાર થઈ ગયો. એટલે જ ભગવાન કહે છે કે અંદર જ આપણને આસ્વાદન કરાવે છે. જે અમરીશનાથ પ્રભુજી શું કહે છે? હરે કૃષ્ણ પ્રભુજી, એટલે કે ભગવાન સાથેનો સંબંધ જાણી લેવાનો છે મેઇન. એક્ઝેક્ટલી, ભગવાન સાથેનો સંબંધ જાણીને આપણે એની અનુભૂતિ કરવાની છે. આજે જેમ કે માની લ્યો આપણે હસબન્ડ વાઈફ, પતિ પત્ની સાથે ચાલતા હોય તમારે, તો એ લોકોને શું છે, ખબર છે કે ભાઈ મારી સાથે કોણ છે, હું કોની સાથે ચાલું છું તમારે. અને એ માની લ્યો આજે એની સાથે માની લો જમણી બાજુમાં એની પત્ની હોય અને ડાબી બાજુમાં માની લ્યો એની સાડી હોય તમારે. તો એ જે વ્યક્તિ ચાલતો હોય તમારે, એ પત્નીના હાથમાં હાથ રાખશે, પત્નીના ખભા ઉપર હાથ રાખશે, પણ એ ભૂલે ચૂકે સાડીના હાથ ઉપર હાથ નહીં રાખે, તો સાડીના ખભા ઉપર નહીં રાખે. કારણ કે એને એવી અનુભૂતિ કરે છે કે ભાઈ જમણી સાઈડમાં મારી પત્ની છે અને ડાબી સાઈડમાં મારી સાડી છે તમારે, બંનેને હું એક રીતે ન તુલી શકું. તો આવી જ રીતે આપણે પણ શું છે, હંમેશા જ્યારે ભગવાનની અનુભૂતિ કરીને ચાલતા હોઈએ કે ના, ભગવાન મારી સાથે જ છે, હું ભગવાનનો હાથ પકડીને ચાલું છું અને ભગવાનની સાથે સાથે ચાલુ છું, તો ભગવાન બી મારી સાથે સાથે ચાલે છે. આવી અનુભૂતિ કરીને ચાલીએ ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ આપણે એવો આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરેલો છે. પછી ભગવાન આપણને 39મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે. ડેફિનેટલી આ દિવ્ય જ્ઞાન માટે આપણે થોડું સિરિયસ થવું પડે. આપણે આજે જેમ કે આપણે બધા અત્યારે
સવારના 6 વાગ્યામાં આટલી ઠંડીમાં પણ આપણે બધા કેવા અત્યારે જોડાયેલા છીએ? આપણે ડેડિકેટેડ છીએ, આપણે સમર્પિત છીએ. અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, એટલે કે પોતાની અંદર સંયમની અગ્નિ પ્રગટાવેલી છે, અને તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. આપણને બધાને પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા છે ભગવાનમાં તમારે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણમાં આપણે, જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, સર્વોચ્ચ, સર્વોપરી અને સર્વોત્તમ છે. આવી શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થાથી જ આપણે આમાં પ્રવૃત્ત થયેલા છે. અને તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. આ પણ એક જાતની આપણે કહીએ ને કે ભાઈ આત્મ સાક્ષાત્કારની પહેલાનું સ્ટેજ છે તમારે, કે ભાઈ આ ભૌતિક દુનિયામાં રહીને પણ આપણને શાંતિ લાગે. કારણ કે આ તો દુઃખાલયમાં શાશ્વતમ છે જ, આમાં ક્યાંય આપણને સુખ શાંતિનો અનુભવ નથી થવાનો. પણ આ જીવનમાં રહીને જ આવી શાંતિ પામવી ને, એ પણ એક આપણે કહી શકીએ કે ભાઈ આત્મા સાક્ષાત્કારનું આપણે પ્રથમ પગથિયું છે, અથવા તો પહેલું પગથિયું છે. આપણને નોર્મલી ઘણા લોકો પૂછતા હોય ડેઈલી આપણને, કેમ છો? આપણે શું કહીએ છીએ? મજામાં છીએ, સરસ છે, સારું છે. હકીકતમાં શું સારું હોય છે? આજે જેમ કે મેં જ આપણને બધાને આપણે પ્રશ્ન પૂછ્યો જ્યારે યજ્ઞમાં આવ્યું હતું કે બ્રહ્મચર્ય અને આપણે ગ્રહસ્થ, ત્યારે બધાને મેં પ્રશ્ન પૂછ્યો ને કે આપણામાંથી કોણ એવું છે કે જે પોતાને માને છે કે પોતે બહુ સુખી છે, શાંતિ છે ને બધું છે? ત્યારે આપણને કોઈએ હા પાડી? બધાએ કીધું ને કે ના ભાઈ, બધાને કંઈક ને કંઈક તકલીફ અને દુઃખ છે જ તમારે. શું કહે છો અમરીશના પ્રભુજી, આપનો ઇન્ડેક્સ છે? જી પ્રભુજી, જ્ઞાન માટે એટલું જ કહી છે કે જેને ભગવાન શ્રી કૃષ્ણને જાણી લીધે છે ને, એ જ વેદનું જ્ઞાન છે. હરે કૃષ્ણ. બસ સાચી. ભગવાન પોતે જ કે છે ને 15મા અધ્યાયના 15મા શ્લોકમાં કે બધાના વેદોનો આશય હું જ જાણવા યોગ્ય છું તમારે. એટલે કે ભાઈ જી કીર્તન પ્રભુજી, શું કહે છો આપ? પ્રભુજી, ભગવાને કીધું દુઃખાલય અશાશ્વતમ છે, બરોબર ને? પણ અત્યાર સુધી કેવું છે, અજ્ઞાન હતું ને પ્રભુજી, એટલે લાગતું હતું આ સુખ સુખ છે એવું લાગતું હતું. આ ધીમે ધીમે ખબર પડવા માંડી એટલે આપણને ખબર પડે કે એકચ્યુઅલી બધા પ્રોબ્લેમ જ છે આ તો. ભ્રામક બધું છે ને, ભ્રામક સુખ હતું, જે આપણને સમજાય કે બધું ભ્રમણા છે, બરોબર ને? પછી ખબર પડે પ્રભુજી, બરોબર? પણ તમારા બધાને એવા આશીર્વાદ થાય પ્રભુજી, જ્ઞાન પ્રાપ્ત થાય તો ધીમે ધીમે ખબર પડે. બરોબર, ગુરુ જે જાગૃતિ માતાજી, આપનો ઇન્ડેક્સ છે, શું કહે છો? પ્રભુજી, આપણે અમુક વાર આ બધું જાણેલું હોય ને તો પણ ક્યાંક ને ક્યાંક આપણે આમાં ફસાઈ જતા હોય છે. આપણને ખબર હોય ને કે આ બધું અજ્ઞાન છે, તો એ અમુક ટાઈમ પછી આપણે ફસાઈ જતા હોય. ધારો કે મારું જ એક્ઝામ્પલ આપું તો પહેલા મને હસબન્ડ સાથે બધે જતા, મતલબ કે ઇન્વાઇટ કરે કોકની પાર્ટીમાં, બર્થડે પાર્ટી હોય ક્યાં તો પછી કંઈક પણ હોય તો જતા. હવે હું નથી જતી, તે જાય છે, તો ઘરે હું ને મારી બેબી એકલા હોઈએ. કોઈક વાર પાછો વિચારે આવે એવો કે એકલા થઈ ગયા એમ, બધે તો એમ જતા હતા જોડે, તો એવો વિચારે આવે પ્રભુજી. તો એવું કેમ થાય? એમ ક્યાંક ને ક્યાંક આપણામાં ઓછું પડે છે આ જ્ઞાન, કે જોબમાં કઈ થાય છે કે એવો વિચાર આવી જ જાય એકવાર. આમાં છે ને માતાજી, હું તમને કહીશ કે જેમ કે તમે તમારા હસબન્ડ અને તમારો એક્ઝામ્પલ આપ્યો, તો સૌથી પહેલા આમાં શું છે, આપણે શરીરથી બી જોડાયેલા છે અને સંબંધથી બી જોડાયેલા છે. હવે જ્યાં તમારે શરીર અને સંબંધથી તમે જોડાયેલા હો ને, અને તો ડેફિનેટલી તમે એને જવાની પરવાનગી આપો છો, અને એ પણ તમારી સાથે વગર પોતે એકલા જાય છે તમારે, તો બંનેને હું તો કહીશ કે ભાઈ એકલા પણ લાગવાનું છે. આજે તમને એમ લાગે છે કે ભાઈ હું ને મારી બેબી ઘરે રહ્યા, અમે એકલા પડી ગયા, તો એવું જરૂરી નથી કે તમારા એ પતિદેવને પણ નહીં લાગતું હોય. કદાચ થોડે ઘણે અંશે એને પણ લાગતું હશે, પણ શું છે, ત્યાં એને બીજા લોકોનો સંગાત મળી જતો હોય છે તમારે, એટલે કે એ કમી પૂરી એની થઈ જાય છે તમારે ત્યાં થોડે ઘણે અંશે તમારે. અને એ હજી તમારી સામે વ્યક્ત નથી કરી શકતા કે ભાઈ મને પણ તારા વગર નથી ગમતું, અથવા તારા વગર જવાની ઈચ્છા નથી થતી. તો આવી રીતે હજી બંનેમાં કઈ ને કે એવો ઇક્વલ સ્ટેટસ નથી આવ્યો કે બંનેની એવી ભાવના સુધી પોતે પહોંચી શક્યા તમારે. તો આ ક્યારે જ પૂરી થાય તમારે કે ભાઈ આમાં શું છે, થોડું તમારે મિડવે સોલ્યુશન કાઢવું પડે. આજે જેમ કે તમે કીધું ને કે હું પહેલા જાતી અને હવે તમે સદંતર બંધ કરી દીધું, તો આ ચીજ છે ને સદંતર બંધ ન કરવી જોઈએ માતાજી. થોડો ઘણો બંનેનો આપણે કહી શકીએ, આને આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી કરવી જોઈએ કે ભાઈ એક વખત હું તારી સાથે આવીશ, તો એક વખત તું બી અમારી સાથે મંદિરે આવ, એક વખત તું બી અમારી સાથે ઘરે રહે, એક વખત તું બી થોડું પાર્ટીને એનું સેક્રિફાઈસ કર તમારે, આપણે ઘરે બેસીને કંઈક એક્ટિવિટી કરીએ, અથવા તો માની લો આપણે 3 જણા ખાલી બહાર જઈએ, તમારે કંઈક ને કંઈક મિડવે સોલ્યુશન કાઢો કે જેથી કરીને શું છે, એકબીજાનો સાથ સહકાર અને કોઓપરેશન રહે.
અધરવાઇઝ નહીં તો શું છે, આ કળિયુગ છે તમારે. માયા એટલી બધી ઓલી છે કે ભાઈ આ ક્યારેક ક્યારેક આપણને અંતર પણ પાડી શકે છે તમારે. ડોન્ટ ટેક ઇટ અધરવાઇઝ. પ્રભુજી માતાજી, જો એવું કઈ થતું હોય તો મને ક્ષમા કરજો. પણ નહીં પ્રભુજી, બરાબર છે. અને હું પણ મનમાં ક્યાંય અમુક વાતોમાં ખૂબ સંઘર્ષ કરી રહી છું કે મારે શું કરવું જોઈએ એમ. એટલે મેં કીધું ચાલો આ પોઈન્ટ છે ને તો આ વાત કરું એમ. ના માતાજી, તો આવા થોડાક મિડવે સોલ્યુશન કાઢો તમારે. ઓકે. તમે ક્યારેક સાથે જાઓ, ક્યારેક ન જાઓ, ક્યારેક તમે ત્રણેય જણા એકલા જાઓ અલગ જગ્યાએ કે ચાલો આજે આપણે મંદિરે જઈએ, કે ચાલો તમારે પાર્ટી જ કરવા જવું છે તો ચાલો આપણે આ જગ્યાએ જઈએ. આવી રીતે જઈએ તમારે. પેલા મંદિરે જઈએ, પછી ત્યાંથી આપણે આવી રીતે ત્યાં જશું, કેમ કંઈક તમારે એવો કંઈક રસ્તો કાઢો તમારે. તમે સદંતર બંને એક્સ્ટ્રીમ સિચ્યુએશનમાં જાશો ને તો એ તમારે થોડીક ગેપ વધશે તમારે. અને તમે જેમ કે અત્યારે હજી કહું કે ગ્રસ્ત જીવનમાંથી પસાર થયા રહો છો, બેબી બી નાનું છે તમારે, અને હજી આપણે એ એજ સુધી નથી પહોંચ્યા જેમ આપણે વર્ણાશ્રમની એજ છે ને, તો થોડું ઘણું અત્યારે તમારે ગ્રસ્ત જીવન માણવું બી પડશે અને મણાવવું બી પડશે તમારે. અને એમાંથી તમારે બંનેને બેલેન્સ કરીને ચાલવું પડશે. શું કહે છો કે પ્રભુજી, પણ આ પરિસ્થિતિ અંદર કેવું પ્રભુજી કે આપણે જલા દાખલા તરીકે પ્રસાદ બાબતે આપણું બિલકુલ ક્લિયર હોય બધું હોય ને, ત્યારે ત્યાં આગળ ઘણી વાર પેલું થતું હોય કે બસ અમારું કીધું લેતા નહીં. તો મારે પણ આવું બધું પ્રભુજી બહુ થતું હતું. એકચ્યુઅલી કોઈની હવે એકચ્યુઅલી ઇન્વાઇટેશન હોય તો, અને કદાચ ઓફિસની અંદર જ હોય બરોબર, કદાચ ચાલુ નોકરીમાં જ આ બધું ઇન્વાઇટેશન ને બધું કરતા હોય, તો મારે પણ એવી સિચ્યુએશન પહેલે કરતી હતી પ્રભુજી કે આ લોકોને હવે કેક બેક તો ખવાય નહીં બરોબર ને, કે આપણે કેક તો ગમે ત્યાંથી આવે આપણે તો. પણ પછી પ્રભુજી કેવું નક્કી કર્યું કે મીન્સ 2 ટાઈમ જમવાનું બરોબર, જમવાનું શિડ્યુલ નક્કી કરી દીધું. તો ઇન બિટવીનમાં લેવાનું નહીં. તો એ લોકોને પણ ખબર છે કે આ ભાઈ જમીન આવે છે એટલે ભાઈ હાજર જમે છે ને બપોરે ખાતા નથી. તો બિલકુલ એમને આપણી ધીમે ધીમે ઇમ્પ્રેશન જમાઈ દઈએ ને પછી પ્રભુજી બહુ ઈઝી થઈ જાય છે બરોબર ને. પણ થોડો સમય લાગે છે આ બાબતમાં. બાકી એકવાર આપણે ધીમે ધીમે એ લોકોને એમ કે એની આવી આદતો છે એમ ધીમે ધીમે, હા એમને છોડવાના નથી, એમને હાથે તો આપણે ચાલીએ, પણ પછી આપણી આદતો અમુક એમ ધીમે ધીમે એ લોકોને ખબર પડી જાય ને પછી બિલકુલ ઈઝી થઈ જાય. પણ શરૂઆતમાં તો સંઘર્ષ રહે જ છે પ્રભુ, હે ને. કેમ કે આપણને કે જો અમુકને કેવું લાગે કે અમારું અપમાન કરી દીધું, કે આપણે કેક ના ખાઈએ કે એમની ચોકલેટ ના ખાઈએ બરોબર ને, તો એ ઘણી વાર એવું થતું હોય છે. પણ ધીમે ધીમે સમજાઈ જાય પછી વાંધો નહીં આવતો પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી આપે કીધું આપની વાત બરાબર છે, પણ કીધું ને કે ભાઈ અત્યારે જાગૃતિ માતાજીમાં આપણે બે એટલે કે શરીર અને સંબંધ જોડાયેલા છે, અને જે તમે ઓફિસનો દાખલો આપ્યો ને એમાં આપણો સ્વાર્થ જોડાયેલો છે. તો થોડી ઘણી પરિસ્થિતિ બંને અલગ અલગ થઈ જાય છે, પણ તમે જે ઓફિસના સંદર્ભમાં પણ જે શેર કર્યું એ વાત બરાબર છે તમારી, એ પણ આપણે કરી શકીએ છીએ. ના એટલે પ્રભુજી મારે બી લગ્નમાં એમ તેમ એવું થતું હતું. એકચ્યુઅલી કેવું છે 2-3 વખત એવું થયું કે હું એકચ્યુઅલી 9-10 વાગે જમીન જાઉં એટલે જૂઠું બોલવાનો કોઈ પ્રશ્ન નથી બરોબર, કે ઘરેથી જ પ્રસાદ લઈને જઈએ એટલે બરોબર. પછી થોડું ડાયટિંગ નું કહીએ બરોબર ને, કે પછી એવી રીતે એમ તેમ કરીને પછી અવોઇડ કરવાની કોશિશ કરી. કેમ કે સાત્વિક તો હોતું નથી બરોબર ને મોસ્ટ ઓફ જગ્યાએ પ્રભુજી. મેઇન પ્રશ્ન એ હોય છે બરોબર. કેમ કે આપણે કેવું છે સારી રીતે એમ ચેતનાની અંદર એવા આપણા શરીરને પ્રોબ્લેમ ના થાય એટલે આપણે બિલકુલ સાત્વિક. દાખલા તરીકે સિમ્પલ વસ્તુ છે પ્રભુજી કે બહુ મસાલાવાળું બહુ તીખું બી આપણે ખાઈ લઈએ છીએ ને તો એની પર આપણી ઊંઘ પર ને બધી પર અસર થાય છે તરત જ. બિલકુલ આપણું બોડી આપણને પહેલા નહોતી ખબર પડતી પ્રભુજી બરોબર, પણ અત્યારે આપણને એમ મિસ આપણે લઈએ ને તો તરત જ એમ અસર આપણને ખબર પડી વસ્તુની, હે ને. તો એને લીધે આપણે બિલકુલ આપણે ચેતનમાં રહીએ, મીન્સ ચેતનાથી રહીએ. તો આ બધું થતું હોય છે એમ. હરે કૃષ્ણ. બરાબર છે, આપની વાત સાચી છે. ઓકે, તો ડેફિનેટલી આવી જો આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરવી હોય તો જેટલા આપણે જ્ઞાનમાં પ્રવૃત્ત થશું, એનું આચરણ કરશું, પોતે સમજશું, બીજાને આપણે સમજાવી શકશું, તો જ આપણને આ શાંતિ મળી શકે છે. હવે આપણે જોઈએ તો 40મા શ્લોકમાં ભગવાન કહે છે કે પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાહીન મનુષ્ય, એટલે કે જેને આધ્યાત્મિક કોઈ જ્ઞાન નથી અને ભગવાનમાં કોઈ શ્રદ્ધા બી નથી, અને પ્રમાણભૂત શાસ્ત્રોમાં પણ સંદેહ કરે છે, એમાં પણ ડાઉટ કરે છે, પ્રશ્ન કરે છે, અથવા તો એની પણ ઈર્ષા કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી. આના ઉપર ભગવાનની કોઈ દી કૃપા નથી થવાની. એટલે કે એ લોકો એક ટાઈપનું અસુરી જીવન જીવે છે અને ભગવાન એમાં પણ એને જીવવા દે છે. અને એક રીતે જોવા જઈએ ને તો ભગવત કૃપા એમાં પણ એને પ્રાપ્ત કેવી રીતે થાય છે કે ભગવાન એની ઈચ્છા પૂરી આગળ તો વધવા દે છે, તો એમાં પણ ભગવાન એને વિઘ્નરૂપ નથી બનતા. ભગવાન તો એટલા દયાળુ છે ને, કોઈ તમો ગુણમાં પણ આગળ વધવા ચાહતું હોય ને તો ભગવાન એને પણ કહે છે જા આગળ વધતા રહે, એમાં વધુ છે તો એ પણ એક જાતની ભગવત કૃપા જ છે ને. અને તેમનું પતન થાય છે. પતન થાય છે એટલે કે ભાઈ એ તત્વગુણમાં આગળ વધે છે તો ડેફિનેટલી નીચલી યોનિમાં જે પોતે જન્મ ગ્રહણ કરે છે. અને સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. આ ચીજ ભગવાન ફરીથી આપણને 16મા અધ્યાયમાં પણ કહે છે કે જે લોકો શાસ્ત્રમાં સંદેહ કરે છે એનું નથી પરમ સુખ પામતો, શાંતિ પામતો, કે નથી એની પરમ ગતિ પામતો. તમારે
એ જ ભગવાન અહીંયા આપણને આ શ્લોકમાં બી બતાવે છે કે શાસ્ત્રમાં આપણે સંદેહ કરશું, એમાં ડાઉટ કરશું તો આપણને ક્યાંય સુખ મળવાનું જ નથી. પછી આપણને 41મા શ્લોકમાં કહે છે કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે. કર્મના ફળોનો પરિત્યાગ કરવાનો મતલબ શું? કે ભાઈ નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે. અને નિષ્કામ ભાવ આપણે સહજ છે, થોડું ઘણું આપણે આચરણમાં મૂકીએ ને તો આસ્તે આસ્તે થઈ જાય છે. તમારે એકદમ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ જેવું નથી કે ભાઈ કર્મફળનો ત્યાગ કરવાનો, નિષ્કામ ભાવે કર્મ કરવાનું થાય જ ન શકે. થઈ શકે છે તમારે. એનો આપણે રસ્તો બી થોડો ઘણો આપણે ડિસ્કસ કરી લીધો. અને ભક્તિ યોગમાં કર્મ કરે છે. ભક્તિ યોગમાં કર્મ એટલે કે એ જ કર્મમાં અકર્મ તમારા. અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થઈ જાય. સંશય એટલે કે ભાઈ ડાઉટ બધા, કે ભાઈ શેના સંદર્ભમાં ડાઉટ તમારે? તો કે ભગવાને આમ કેમ કર્યું, ભગવાને એમ કેમ કર્યું, મારી સાથે આમ કેમ થાય છે, મારી સાથે ઓલાની સાથે આમ કેમ થાય છે. આવા બધા સંશયો જે રહેલા હોય છે એ જેમ જેમ આપણે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીએ કે ભાઈ આપણે આપણા કર્મની ગતિ ભોગવીએ છીએ, આપણી જેવી કોઈ ઈચ્છા હશે, એવા કોઈ કર્મ હશે જેનું આપણે ભોગવીએ છીએ. સામેવાળા સાથે પણ એવું કંઈક થાય તો પણ આપણે એવી જ સમજણ અથવા તો એવી જ આપણે અનુભૂતિ કરવાની છે. આના સંદર્ભમાં થોડું ઘણું આપણે, મારા ખ્યાલથી આની પહેલા કદાચ જાગૃતિ માતાજીનો જે એક પ્રશ્ન આવેલો હતો, કંઈક આપણે અમુક દેશમાં અત્યારે આપણા ઇસ્કોન મંદિરના જ કોઈકના સાથે કંઈક થાય છે તમારે, તો આપણના મનમાં એવું થાય કે ભાઈ શું કામ આવું થતું હશે. એમ રાઈટ જાગૃતિ માતાજી? આપે જ પૂછ્યો હતો ને આવો પ્રશ્ન કંઈક? હરે હા કૃષ્ણ. પ્રભુજી, હા ઓકે, પ્રભુજી. તો જો આ બધું જ્યારે જ્ઞાન મેળવી લે ને, તો આમાં પણ આપણે, મેં તમને ત્યારે પણ કીધું હતું, આજે જેમ કે આપણે ઇસ્કોનમાં આપણે પ્રવૃત્ત થયેલા છે અને ઇસ્કોનના જેવા કોઈ દેશમાં અથવા કોઈ મંદિરના એવા પ્રભુજી સાથે એવું થયું, તો આ ચીજ શું કોઈ બીજા કોઈ સારા વ્યક્તિ નહીં સાથે થતું હશે તમારે? આજે આપણે દાખલો લઈએ, આપણને ખબર નથી, આપણે અજ્ઞાન છીએ ને. આજે કોઈ એવો માની લો, બહુ એવો, આપણે ક્રિશ્ચન જ લઈએ, માની લો કોઈ ક્રિશ્ચન છે, કોઈ પાદરી છે, કોઈ ચર્ચનો બહુ મોટો માણસ છે તમારે, એ પણ એટલો શુદ્ધ અને બધું છે, એની સાથે પણ કંઈક એવું ખોટું થયું હશે ક્યાંક તમારે? અથવા તો આપણને ખબર નહીં હશે અને ખબર પડશે તો આપણને કેમ એટલા બધા આપણે એમાં ભાવુક નહીં થઈએ? પણ આપણે અહીંયા માની લો થયું કોઈકની સાથે આપણી રીતે, તો આપણે કેવા ભાવુક થઈ ગયા? એકચ્યુઅલી આપણી જાતનું અજ્ઞાન જ છે ને, આમ જોવા જઈએ તો. જે થાય છે બધું ભગવાનની મરજી પ્રમાણે થાય છે. કંઈક ને કંઈક એવા બધું ભગવાનનું પ્લાન હશે, કંઈક ને કંઈક એવું ગોઠવાયેલું હશે. કારણ કે ઓલામાં આપણે ભાવુક ન થયા અને અહીંયા આપણે ભાવુક થઈ ગયા તમારે, તો એ પણ આપણું એક જાતનું અજ્ઞાન જ થઈ ગયું ને. શું કહેશો કે ત્યાં પ્રભુજી? પ્રભુજી, દ્રૌપદીજીને જે એમના 5 પુત્રોને જે અશ્વત્થામા મારે છે ને પ્રભુજી, બહુ એમ એનું વર્ણન બહુ કારુણ છે, મીન્સ દુઃખદાયક છે, બરોબર. પણ એ અવસ્થાની અંદર હોય છે ને, બિલકુલ એવા તર્કથી એ લોકોને માફ કરે છે ને કે ભીમ તો એવું કે છે કે ભગવાન બી શરૂઆતમાં એવી રીતે એક્સાઇટ કરે છે લોકોને કે હવે આતતાઈનો તો વધ જ કરવો જોઈએ, બરોબર ને. અને પછી તો ભીમ તો કોઈનું કીધું માનતા જ નથી, બરોબર ને, કે ના કે હું તો એને મારી નાખીશ, ભલે તમારે છોડ દેવો છોડ, બરોબર ને. પણ પછી દ્રૌપદીજી સમજાવે છે, બરોબર. અને પછી એના પર ડિસિઝન આપે કે તમે શું ડિસિઝન લો છો, બરોબર. તો કે કોઈ પણ પરિસ્થિતિ અંદર આવું નહીં થાય, બરોબર ને, ભલે આપણી જોડે કર્યું, બરોબર. તો ભગવાનને એ દોષ આપતા જ નથી, બરોબર. તો બિલકુલ આપણે ધીમે ધીમે સમજાઈએ ત્યારે ભાગવતમાં પણ આગળ વાંચીએ, સમજીએ, બરોબર. ભગવાનના ભક્તોની લીલાઓ આપણે જોઈએ તો એમના જીવનમાં શું પરિસ્થિતિ આવી એ બધું જોઈએ ત્યારે પ્રભુજી આ ધીમે ધીમે આપણને બધું શાંત થતું હોય એવું લાગે. હરે કૃષ્ણ. સાચી વાત છે. તો ડેફિનેટલી અહીંયા પણ ભગવાન એ જ કે ને, તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત છે. સાચા સ્વરૂપમાં શું છે? વાસ્તવમાં એટલે કે ઇન રિયાલિટી, ઇન ફેક્ટ તમારે. અને સ્વરૂપમાં એટલે કે ભાઈ આટલે ઊંડે હદ સુધી એને આત્મજ્ઞાન પ્રાપ્ત થયેલું છે. સ્વ એટલે કે પોતાના સ્વની સાથે પોતાની આત્મા અને પરમાત્માની સાથે જોડાયેલા છે. અને એને ફેક્ટ સમજાઈ ગઈ છે કે ભાઈ આ શું કામે થાય છે, કેવી રીતે થાય છે અને એનું કારણ શું છે તમારે. પછી આવી રીતે પોતે ભાવુક નથી થતો તમારે કોઈ પણ સ્થિતિમાં. તો એ જ ભગવાન કહે છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત છે અને આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. આજે આપણે માની લો કોઈના પ્રત્યે ભાવુક થઈ ગયા, આપણે કંઈક એવા રિએક્ટ કર્યું તમારે, આપણે વાણીથી કર્યું, વર્તનથી કર્યું કે વિચારથી કર્યું, તો એ પણ તો આપણા કર્મ બંધન થઈ ગયા ને. પણ ત્યાં પણ આપણે જો ન્યુટ્રલ ભાવ લાવી લીધો તમારે કે ભાઈ ચાલો આની સાથે બી આમ થઈ શકે, ઓલાની સાથે બી તો આમ થયું, તો આવી રીતે થઈ બી શકે. આપણા માનવામાં નથી આવતું, પણ બટ ડેફિનેટલી આ તો ભગવાનની જ કોઈક એવી યોજના કે ભગવાનનું જ કોઈક એવું પ્લાન હશે તમારે. આવો ન્યુટ્રલ ભાવ જો આપણે કેળવી લઈએ તમારે, તો આપણે પણ આપણા વિચાર, વાણી, વર્તનથી તો આપણે બંધાણા નહીં ને. પણ ત્યારે આપણે શું
કોઈ બીજા વ્યક્તિ પ્રત્યે થાય છે જેને આપણે જાણતા નથી, જેમાં આપણે કોઈ સંબંધ નથી, આપણે કોઈ શરીરનો સંબંધ નથી અથવા તો કોઈ સ્વાર્થ નથી, તો આપણે કેવા આપણે ન્યુટ્રલ પાવર ઠીક છે થતું હશે બધાથી. અને અહીંયા જેમાં આપણે થોડા આકર્ષિત છીએ, થોડા મોહિત છીએ, થોડા આપણે ઇન્વોલ્વ છીએ તમારે, ત્યાં આપણે ભાવુક થઈ જઈએ છીએ તમારે. ધેટ ઇઝ ઓલ્સો અવર વીકનેસ. એ પણ આપણું અજ્ઞાન છે અને એ પણ આપણી કમજોરી છે તમારે. આપણે તો બંનેને સમાન જ સમજવાનું ને તમારે. બી ઓકે વોટ એવર ઇટ ઇઝ. શું થાય આપણે બોલો, આપણા હાથમાં જ નથી, આપણા કંટ્રોલમાં જ નથી, તો આપણે શું કરી શકીએ? આપણે એક જ ચીજ કરી શકીએ, એના માટે પ્રાર્થના કરી શકીએ, આના માટે પ્રાર્થના કરી શકીએ, બસ ધેટ્સ ઓલ. આપણું કર્મ પૂરું. આપણે બંધાણા તો નહીં ને વિચાર વાણી વર્તનથી કઈ ભાવુક થઈને બી. શું કહે છો અમરીશના પ્રભુજી? પ્રભુજી એટલું જ કહેવું હતું કે સ્વરૂપ એટલે પોતાના રૂપને એવું જ્ઞાન જાણવાનું કે હું કૃષ્ણનો જ દાસ છું. હરે કૃષ્ણ. કૃષ્ણનો દાસ છું, બસ હું મારે આત્મા પરમાત્મા સાથે જોડાયેલો છું, બસ આવો ભાવ જ હંમેશા રાખવાનો છે. હવે પછી ભગવાન આપણને છેલ્લા શ્લોકમાં કહે છે કે માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે, આવા આ પણ બધા સંદેહમાં જ આવી ગયા. સંદેહ, સંશય, ઓલાની હારે કેમ આમ થયું, એ તો આટલા બધા પવિત્ર માણસ છે, આટલા સારા માણસ છે, આની હારે કેમ આમ થાય છે, આ બધા બી સંદેહ ઉત્પન્ન થાય છે. તેને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે, આ દિવ્ય જ્ઞાન વડે કાપીને હે ભારત યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો અહીંયા આપણે જોયું કે આ અધ્યાયમાં ભગવાને 36માં, 37માં અને 42માં શ્લોકમાં જ્ઞાનને 3ની સાથે કમ્પેરિઝન કર્યા. હવે આ 3ની ચીજની સાથે જે કમ્પેરિઝન કરવા છે ને આપણા સંદર્ભમાં આપણે એપ્લાય કેવી રીતે કરવાનું? સૌથી પહેલા ભગવાને નૌકા સાથે કમ્પેર કર્યું. તો નૌકા તરીકે આપણા શરીરને આપણે આ ભવસાગરને પાર કરવાનો છે. શેના દ્વારા? તો કે ભાઈ આપણી અંદર જેમ નૌકામાં એક એકદમ એક્સપર્ટ કેપ્ટન હોય ને તમારે, એ કેપ્ટન જે કેવી રીતે જહાજને સરસ રીતે સમુદ્ર પાર કરાવે, આપણે પણ એ દિવ્ય જ્ઞાન રૂપી આપણા શરીરના કેપ્ટન બનીને આપણે આને ભવસાગરમાં પાર કરવાનું છે. એ પહેલી કમ્પેરિઝન થઈ નૌકા રૂપી. બીજું ભગવાને કમ્પેરિઝન કર્યું અગ્નિ સાથે. તો એ અગ્નિ આપણે શેના માટે? તો કે ભાઈ આપણી અંદર સંયમની અગ્નિ આપણે પોતે પ્રગટાવવાની છે. સંયમના સંદર્ભમાં સહનશક્તિ બી આવી ગઈ તમારે. અને એ સંયમની અગ્નિ પ્રગટાવીને આપણે ઇન્દ્રિયોના વિષયોના આપણે એમાં હોમવાના છે. અને ત્રીજું ભગવાને આપણે જ્ઞાનની કમ્પેરિઝન કરી શસ્ત્ર સાથે. તો આપણે પણ શસ્ત્ર ઉઠાવવાના છે. શસ્ત્ર કોની સામે ઉઠાવવાના છે? તો કે ભાઈ આ ભૌતિક દુનિયાના જે મોહ માયાને આકર્ષણ છે ને એની સામે આપણે શસ્ત્ર ઉઠાવવાના છે તમારે. અને એ શસ્ત્ર વડે આપણે એને કાપવાનું છે. કારણ કે ભગવાને આપણને 15મા અધ્યાયમાં પણ શું કહે છે? વિરક્તિના શસ્ત્ર વડે આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને તારે કાપવાનું છે. તો બસ આપણે એ જ વિરક્તિનું શસ્ત્ર કેળવવાનું છે, આપણા હાથમાં લેવાનું છે. અને જેટલા મોહ માયા આકર્ષણ આપણી સામે આવે છે બધાને આપણે કાપવાના છે તમારે. આ 3 રીતે આપણે જે ભગવાને દિવ્ય જ્ઞાન આપણને બતાવ્યું ને કે આપણને કે ને કે પૂરેપૂરા આપણને આર્મ્ડ કરી દીધા છે, એટલે કે શસ્ત્ર સજ્જ કરી દીધા છે. આપણી પાસે બધા હવે પાવરફુલ વેપન આવી ગયા છે, આપણે કહી શકીએ. અગ્નિનો જે સંયમ પ્રગટાવે ને ઇટ એઝ ગુડ એઝ આપણે કહે ને કે ન્યુક્લિયર બોમ્બ જેવો છે. અને અહીંયા જે શસ્ત્ર ભગવાન આપણને આપે છે ને એ શસ્ત્ર પણ બધા મોટા મોટા મશીન ગન જેટલા બી પાવરફુલ છે. આપણે શું કે છો અમરીશભાઈ પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી. અગ્નિનું જે 37માં ઉદાહરણ આપ્યું છે ને તેવું જ શ્લોક આપણે 4:19 જોઈ ગયા. હરે કૃષ્ણ પ્રભુ. બરાબર છે એકદમ. ઓકે, તો આ રીતે ભગવાને આપણને જે જ્ઞાનની કમ્પેરિઝન કરી અને ત્રણેય જે આપણને શસ્ત્ર આપ્યા એ પણ આપણે સમજ્યા કે કેવી રીતે, ક્યાં અને કોની સામે આપણે વાપરવાના છે. હવે આપણે સારાંશના રૂપમાં જોઈ લઈએ તો કે ભાઈ આ ચોથા અધ્યાયમાં ભગવાને આપણને શું જ્ઞાન આપ્યું? જ્ઞાન યોગ. આપણે એટલે કે સૌથી પહેલા આધ્યાત્મિક જ્ઞાન કેટલું પુરાતન છે આપણે જાણ્યું. ભગવદ્ ગીતાનું જ્ઞાન અવિનાશી જે છે. પછી આધ્યાત્મિક જ્ઞાન આપણે ગુરુ શિષ્ય પરંપરામાં પ્રાપ્ત કરવું જોઈએ આપણે. અને એક ભક્ત બનીને જ આપણે આધ્યાત્મિક જ્ઞાનને સમજવાની કોશિશ કરશું તો જ આપણે સમજી શકશું. પછી અર્જુનનો પ્રશ્ન નંબર 4 આવે છે. અમરીશનાથ પ્રભુજી ક્લિયર છે ને? આ ચોથો પ્રશ્ન હતો ને કે ભાઈ પ્રભુજી? આ ચોથો પ્રશ્ન હતો ને ચોથા અધ્યાયનો ચોથા શ્લોકમાં? પ્રભુજી મેં જે હા લિસ્ટ બનાવી હતી એની વાત કરો છો ને? હા પ્રભુજી, મેં જે 18 પ્રશ્નોની વાત કરી હતી ને એ ધાર્મિક સિદ્ધાંતોને અનુસંધાને વાત કરી હતી. ધાર્મિક સિદ્ધાંતો વિશેની હતી. એટલા માટે મારો એ છે ને એમાં થોડું ડિફરન્સ આવતો હતો પ્રભુજી. ઓકે ઓકે. અને આપણે જે વાત કરી ને અર્જુન જે બોલે છે ને એ બધાની જનરલી વાત કરી હતી એટલા માટે. હરે કૃષ્ણ. મારે કાલે કહેવું છે પણ પછી મેં કહ્યું છોડો, હવે નથી કહેવું.
ઓકે ઓકે, હરે કઈ વાંધો નહીં હરે પ્રભુજી, કૃષ્ણ. કહેવાનું આમાં જરા એવું. ના ના પ્રભુજી, એમાં શું છે, પછી બીજું જે આપણે જ્ઞાન લેવાનું હોય ને એમાં ડિસ્કસમાં ડિફરન્સ એ પડી જાય છે, ડિસ્ટન્સ વધી જાય છે. હરે કૃષ્ણ. ઓકે, તો આમાં સહમત થાવ છો ને? હવે આ ચોથો પ્રશ્ન હતો અર્જુનનો આપણે. પ્રભુજી હા. ઓકે, ધન્યવાદ. તો એનો પણ ભગવાન જવાબ આપે છે કે ભાઈ, જ્યારે અર્જુન પૂછે છે કે ભાઈ તમે તો મારી સામે ઊભા છો, તો પછી તમે આ જ્ઞાન વિવાસવનને કેવી રીતે આપ્યું? તો ભગવાન કહે છે કે હું ત્રિકાળ જ્ઞાની છું, અજન્મા છું. પછી ભગવાન આપણને આ જ અધ્યાયમાં બીજું સમજાવે છે કે ભાઈ કેવી રીતે સુકામે અને ક્યારે ભગવાન અવતાર લે છે. પછી ભગવાન આપણને વર્ણાશ્રમનું જ્ઞાન આપે છે. પછી કર્મના સંદર્ભમાં આપણને બતાવે છે કર્મ, અકર્મ, વિકર્મ આપણે, અને કર્મમાં આપણે અકર્મ કરવાનું છે અને અકર્મમાં આપણે કર્મ કરીએ તો જ આપણે સૌથી વધારે બુદ્ધિમાન છીએ. પછી ભગવાન આપણને 10 પ્રકારના જે યજ્ઞ જોયા, અને છેલ્લે ભગવાન આપણને આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની પ્રક્રિયા બતાવી, અને 3 ચીજની સાથે તુલનાત્મક રીતે આપણને સમજાવ્યું કે ભાઈ એ ત્રણેય ચીજને આપણે દિવ્ય જ્ઞાનને કેવી રીતે આપણે વાપરવાનું છે. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી બોલો.